दिन रात रहवा चाहूं छूं, मारा मननी वात बधी तमने कहवा चाहूं छूं। तमारा दरबाરની દેવળીને જોયા કરું, ક્યારે મળશે પરમ પદ એ ચિંતાથી રોયા કરું। તમારી પાસે જ બેસવું છે, તમારી છાયામાં વસવું છે, તમારી ભક્તિથી ખુશી મળે છે, તમારી શક્તિથી દુઃખ ટળે છે। ઓમ શ્રી જિનેશ્વર ભગવતે નમઃ। ઓમ શ્રી પરમ કૃપાળુ દેવાય નમઃ। ઓમ શ્રી પ્રત્યક્ષ સદગુરુ દેવાય નમઃ। મિત્રો, આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે એક એવા વિરલ વિભૂતિ જેઓના દર્શન કરતાં જ આપણને પ્રેમ અને વાત્સલ્યની જીવંત મિસાલ તાદ્રશ્ય થાય છે। જનસેવામાં પ્રભુ સેવાની ભાવનાનો સહેજે અહેસાસ થાય છે। હા, પૂજ્ય ગુરુદેવશ્રીની પ્રેમમય ઉપસ્થિતિ સાથે સાથે આજે આપણે ભાગ્યશાળી બન્યા છે કે પૂજ્ય આચાર્ય શ્રી ચન્નાજીની આજની સભામાં આગમન થયું છે। પૂજ્ય આચાર્ય શ્રી ચન્નાજી ઈસવીસન 1937માં મહારાષ્ટ્રમાં પિતા માણિકચંદ તથા માતા પ્રેમકુંવરના ગૃહે પાકેલ આ પ્રેમના માણેકનું જીવન એટલે જબરજસ્ત પુરુષાર્થ, ત્યાગ અને પરોપકારનો સરવાળો, શ્વેત સાદગી, અપ્રતિમ સાહસ અને પારાવાર કરુણાનો સમન્વય। વર્ષ 1951માં માત્ર 14 વર્ષની કોમળ વયે સર્વસંગ પરિત્યાગ અંગીકાર કર્યો અને 12 વર્ષના મૌનપૂર્વક આગમોનો અભ્યાસ સંપન્ન કર્યો। એ સાથે તેમને દર્શનાચાર્ય, સાહિત્ય રત્ન, શાસ્ત્રી ઇત્યાદિ અનેક ધુરંધર ડિગ્રીઓ પણ પ્રાપ્ત કરી। બિહારની જનતાની અત્યંત ગરીબ અને દયનીય સ્થિતિ નિહાળી આ કરુણા મૂર્તિનું હૃદય દ્રવી ગયું અને તેમણે એક્શન ઇન કમ્પેશનનો કાર્યાન્વિત કરુણાનો પ્રેરક કોન્સેપ્ટ રજૂ કર્યો। વિરાયતનના રૂપમાં સમાજ ઉત્થાનનો મહાયજ્ઞ આરંભ્યો અને પછી તો તેમણે પાછું વળીને જોયું જ નથી। પોતાના માયાળુ શબ્દોથી અને માનવતાવાદી સુકાર્યોથી લાખો લોકોના જીવનમાં આશાનું જળહળતું કિરણ બનનાર પૂજ્ય શ્રી ચન્નાજી સાત્વિક અને તેજસ્વી મુખ કમર ઉપર આપણે નિરંતર એક ચીર પરિચિત સ્મિતની પ્રસન્ન રેખા નિહાળી છે। આ એ જ પરિચિત સ્મિત છે જેના પ્રભાવે જાતિ, ધર્મ કે પરંપરાઓની સીમાને ઓળંગી તેઓનું પ્રેમ વર્તુળ વિશ્વના લાખો જીવો સુધી વિસ્તર્યું છે। વિરાયતન સંસ્થા સાથે શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુરનો બહુ અનૂઠો સંબંધ રહ્યો છે। ઘણા વર્ષોથી એકબીજાની સેવા પ્રવૃત્તિઓ માટે બંને પક્ષે ખૂબ આદર અને સન્માનની લાગણી રહી છે। પૂજ્ય ગુરુદેવશ્રી તથા પૂજ્ય આચાર્યશ્રીજી વચ્ચે પ્રથમથી પરસ્પર સ્નેહ આદરપૂર્ણ સંબંધ રહ્યો છે। પૂજ્ય ગુરુદેવશ્રીએ અનેકવાર વિરાયતન રાજગૃહની મુલાકાત લીધેલ છે, તેમજ વિરાયતન કચ્છ તથા પાલિતાણામાં સ્કૂલની મુલાકાતે પણ તેઓ શ્રી પધાર્યા છે। પૂજ્ય આચાર્યશ્રીજી પણ વર્ષ 2019ના ગુડી પડવાના પાવન દિવસે ધરમપુર આશ્રમ પધાર્યા હતા અને મિશન દ્વારા થઈ રહેલ સેવા કાર્યોની બિરદાવ્યા હતા। આ ઉપરાંત અમેરિકામાં પણ જૈના કન્વેન્શન દરમિયાન બંને સંતોનું સેમિલન ઘણી વખત થયું છે। પૂજ્ય આચાર્ય શ્રી ચન્નાજી પૂજ્ય ગુરુદેવશ્રી પ્રત્યે માતા સમાન વાત્સલ્ય ધરાવે છે અને સાહેબજી તેઓને પ્રેમથી તાઈમાં કહીને સંબોધે છે અને એક પ્રેમાળ માતાની જેમ તાઈમાના કેવળ તાઈમાં ન કેવળ દર વર્ષે પૂજ્ય સાહેબજીને ચ્યવનપ્રાશ બનાવીને મોકલાવે છે, પણ સાંભળજો, અવસર મળીએ તાઈમાં માતા સમ પ્રેમ અને મમતાથી પૂજ્ય સાહેબજીને પોતાના હાથે ખવડાવવાનો પણ લાભ લઈ લે છે। અને તેઓનું વાત્સલ્ય માત્ર સાહેબજી સુધી સીમિત ન રહેતા તેઓ એટલા જ પ્રેમથી સૌ આત્માર્પિત માટે પણ ચ્યવનપ્રાશ મોકલે છે।
પોતે અત્યંત વ્યસ્ત હોવા છતાં પૂજ્ય સાહેબજીનો પ્રાગટ્ય દિન હોય કે અન્ય કોઈ પ્રસંગ દૂર હોવા છતાં ફોન કરીને સાહેબની જ્યારે બાયપાસ સર્જરી થઈ ત્યારે પણ તેઓએ ખાસ ફોન કરીને તેમના ખબર અંતર પૂછ્યા હતા અને ખાલી એકવાર નહીં, હર ત્રીજા દિવસે ફોન આવે કે સાહેબજીની તબિયત કેમ છે, મને અપડેટ એવરી થર્ડ ડે જોઈએ છે. અને થોડા દિવસો પહેલાં પણ સાહેબજી સાથે તેમની ફોન પર વાત થઈ હતી અને આજે પધારવાનું આમંત્રણ તેમણે સ્વીકાર્યું હતું. એન્ડ નોઈંગ હર એજ, શી ઇઝ 85 years old. And let me share that today she had to attend another program in Bandra Kurla complex, a huge convention of ophthalmologists where there were 7,000 people, and she visited that in the afternoon, went to Powai, came here from Powai and attended today's function. That only shows her love for Sahibji. પ્રેમ અને વાત્સલ્યથી સેવાની જ્યોત જ્વલંત રાખનાર તાઈમાના યશસ્વી સેવા કાર્યોની એક ઝલક દર્શાવતી એક લઘુ વિડીયો હવે આપણે નિહાળશું. वीरायतन अर्थात भगवान महावीर की पुण्य भूमि. वीरायतन अर्थात धर्म को कर्म के साथ जोड़ने का अनूठा प्रयास. वीरायतन अर्थात सेवा, शिक्षा और साधना के मूल उद्देश्य के साथ भगवान महावीर के संदेशों को जन जन तक पहुंचाने का प्रशंसनीय कार्य. जिस सेवा का हम उपदेश दे सकते हैं उसे हम स्वयं भी कर सकते हैं. इस विचार के प्रस्तोता हैं परम श्रद्धेय आचार्य श्री चंदना श्री जी, जिन्हें आज हम सब अत्यंत प्रेम और आदर से ताई माँ बुलाते हैं. राष्ट्र संत गुरुदेव उपाध्याय श्री अमर मुनि जी महाराज के आशीर्वाद से पूज्य ताई माँ ने 1970 में वीरायतन का प्रारंभ किया और अपने अथक प्रयासों, साहस और कर्मठता से 50 वर्ष की अवधि में वीरायतन को एक अंतरराष्ट्रीय संस्था के रूप में प्रतिष्ठित किया. राजगीर बिहार से वीरायतन के कार्य की शुरुआत हुई और वहां ताई माँ ने स्थानीय जनता को गरीबी, अशिक्षा, कुपोषण, बेरोजगारी और बीमारियों से जूझते देखा और इसलिए निशुल्क नेत्र चिकित्सा कैंप से उन्होंने वहां जन कल्याणकारी कार्यों का प्रारंभ किया. जल्द ही टेंटों में लगने वाले नेत्र शिविरों की जगह एक सुंदर आंखों के अस्पताल ने ले ली. नेत्र ज्योति सेवा मंदिरम इस अस्पताल में अत्याधुनिक मशीनों और योग्य डॉक्टरों की टीम के साथ प्रतिवर्ष 15,000 आंखों के ऑपरेशन और 2 लाख मरीजों की आंखों की जांच होती है. इस अस्पताल में दांतों की बीमारियों का भी समुचित इलाज होता है. इसके साथ साथ मोबाइल वैन द्वारा गांव-गांव में लोगों को स्वच्छता एवं स्वास्थ्य के प्रति जागरूक करते हुए उनका निशुल्क इलाज किया जाता है. विभिन्न सुविधाओं से युक्त एक अत्याधुनिक नेत्र अस्पताल श्री आदिनाथ नेत्रालय गुजरात के तीर्थ क्षेत्र पालीताना में भी प्रारंभ किया गया है. कच्छ के भूकंप की इस भयानक त्रासदी में 10,000 से अधिक बच्चों के लिए स्टॉप गैप स्कूल 36 वोकेशनल सेंटर द्वारा युवाओं को आर्थिक रूप से सक्षम बनाने एवं गांव-गांव में राहत सामग्री पहुंचाने का कार्य बिना किसी विलंब के वीरायतन द्वारा किया गया. 2015 में नेपाल के भूकंप के समय में तत्कालीन मदद और वीरायतन रिहैबिलिटेशन तथा वोकेशनल सेंटर की स्थापना कर ताई माँ ने नया कीर्तिमान स्थापित किया. गत 50 वर्षों में शिक्षा के क्षेत्र में वीरायतन का महत्वपूर्ण योगदान रहा है. बिहार, कच्छ, पालीताना, राजस्थान, नेपाल आदि क्षेत्रों में प्राइमरी, सेकेंडरी स्कूल, वोकेशनल ट्रेनिंग सेंटर, टॉप क्वालिटी मैनेजमेंट, फार्मेसी, इंजीनियरिंग, बीएड कॉलेजों में युवाओं के सुनहरे भविष्य के सपनों को पूरा करने का प्रशंसनीय कार्य हो रहा है. 175 एकड़ में फैले वीरायतन कच्छ द्वारा संचालित स्कूल, कॉलेज शिक्षा के क्षेत्र में निरंतर प्रगति की ओर अग्रसर हो रहे हैं.
आधुनिक सुविधाओं से युक्त हॉस्टल, लाइब्रेरी, स्पोर्ट्स कॉम्प्लेक्स, ऑडिटोरियम, भोजनालय आदि छात्रों के सर्वांगीण विकास में महत्वपूर्ण योगदान दे रहे हैं। प्राचीन गुरुकुलों की याद दिलाता रुद्राणी स्कूल यहाँ वे बच्चे पढ़ते हैं जहाँ पीढ़ियों से शिक्षा का अभाव है। पूज्य ताई माँ द्वारा उद्घोषित परियोजना जहाँ जिनालय वहाँ विद्यालय के अंतर्गत पालीताना, ओसियां जी, सांचौर, जयपुर में सुंदर स्कूल प्रारंभ किए गए हैं। इसके साथ साथ मेरठ, आगरा और पूज्य गुरुदेव की जन्मभूमि नारनौल में भी स्वास्थ्य केंद्र संचालित हैं। राजगीर बिहार में स्थित ब्राह्मी कला मंदिर ताई माँ की अपूर्व रचनात्मकता का सुंदर उदाहरण है। यूके और केन्या में स्थापित श्री चंदना विद्यापीठ भगवान महावीर के संदेशों को विदेशों में बसे भारतीयों के दिलों में बनाए रखने का कार्य पिछले कई वर्षों से निरंतर कर रहा है। भविष्य की योजनाओं में डायग्नोस्टिक सेंटर बिहार राजगीर, एजुकेशनल रिसर्च सेंटर कांदीवली मुंबई, प्रज्ञा तीर्थ तक्षशिला पालीताना गुजरात, ई टीचिंग एजुकेशनल सेंटर बेंगलुरु कर्नाटक, समोसरण प्रोजेक्ट कच्छ गुजरात और परमानेंट एजुकेशन सेंटर नेपाल। पूज्य ताई माँ 2500 वर्षों के इतिहास में प्रथम साध्वी हैं जिन्हें जैन समाज द्वारा आचार्य पद से सुशोभित किया गया है। विभिन्न संस्थाओं द्वारा उन्हें अनेक पुरस्कारों से सम्मानित किया जा चुका है। ताई माँ के निस्वार्थ सेवा कार्य भगवान महावीर के अहिंसा, प्रेम, मैत्री और करुणा के संदेश को विश्वव्यापी बनाने के भगीरथ प्रयास की अनुमोदना स्वरूप भारत सरकार द्वारा उन्हें विशिष्ट पद्मश्री पुरस्कार से सम्मानित किया गया है। वीरायतन की ये करुणामयी यात्रा निरंतर चलती रहे, यही प्रार्थना अभ्यर्थना। અત્રે એ જણાવતા અત્યંત હર્ષ અને અહોભાવની અનુભૂતિ થાય છે કે પૂજ્ય આચાર્ય શ્રી ચંદનાજી આ ગૌરવવંતા પુરસ્કાર પ્રાપ્ત કરનાર પ્રથમ જૈન સાધ્વીજી છે। અને પદ્મશ્રીનું ગૌરવવંતું સ્થાન પ્રાપ્ત કરનાર પૂજ્ય આચાર્ય શ્રીજી આપને યથાર્થપણે જ જૈનોના મધર ટેરેસા તરીકે ઓળખવામાં આવે છે। જે નિષ્ઠા, હકારાત્મક અભિગમ અને નિસ્પૃહતાથી આપે સેવાની મશાલ જલતી રાખી છે, આપના અસ્ખલિત અનુષ્ઠાન સેવા યજ્ઞની આપની આ ગૌરવભરી સિદ્ધિની ખૂબ ખૂબ અનુમોદના। ખરેખર એમ કહેવામાં બિલકુલ અતિશયોક્તિ નથી કે વાસ્તવમાં આપના દ્વારા આ પુરસ્કારનું મૂલ્ય વધ્યું છે। અને શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર તરફથી આપને આનંદ અને અહોભાવપૂર્વક હાર્દિક અભિનંદન અને અભિવંદન પાઠવું છું। આજના આ આનંદસભર અવસરે શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુરના સર્વે મુમુક્ષુઓ વતી મિશનના પ્રમુખ વાનપ્રસ્થ જસાણી અભય પ્રભુ તથા તેમના ધર્મપત્ની મૃદુલા પ્રભુ હવે પૂજ્ય આચાર્ય શ્રીજીનું અભિવંદના પાઠવશે। क्षमा स्वरूपाय प्रेम स्वरूपाय क्षमा स्वरूपाय वीतरागाय कृपामृताय जिनेश्वराय महावीराय
जिनेश्वराय महावीराय वीरचरणाय नमः वीरचरणाय नमः वीरचरणाय नमः तीर्थंकराय महावीराय पुरुषोत्तमाय परमेश्वराय प्रेम स्वरूपाय क्षमा स्वरूपाय प्रेम स्वरूपाय क्षमा स्वरूपाय અને હવે આચાર્યજી સાથે પધારેલ સાધ્વી શ્રી શિલાપીજી અને સાધ્વી શ્રી મનસ્વીજીનું બહુમાન કરશે મિશનના ટ્રસ્ટી વાનપ્લસ ખોખાની મહેશ પ્રભુ તથા તેમના ધર્મપત્ની કિરણબેન. जिनेश्वराय महावीराय वीरचरणाय नमः वीरचरणाय नमः वीरचरणाय नमः तीर्थंकराय महावीराय. આ ઉલ્લાસમય પ્રસંગે પૂજ્ય ગુરુદેવશ્રીને પ્રાસંગિક ઉદ્બોધન કરવા વિનંતી કરું છું. અનન્ય શરણ આપનાર એવા મારા સદગુરુદેવને અત્યંત ભક્તિથી નમસ્કાર. આજે સ્ટેજ પર જે વિભૂતિ છે એમને અહીં આમંત્રણ આપવામાં પાછળનું પ્રયોજન આપનો પ્રસંગ દીપાવવા માટે નથી, પરંતુ આપના રોલ મોડેલ તરીકે પ્રેરણા લેવા માટે અને આ આમંત્રણનો સ્વીકાર કરવા બદલ આચાર્ય શ્રી હું ખૂબ ખૂબ ઋણી છું. Leaders are the drivers of society. They drive the society in the right direction. એક બસ 50 માણસને લઈને જતી હોય, બસમાં કેટલાકને ઝોકું આવી જાય કે ઊંઘી જાય તો ચાલે, પણ બસ ડ્રાઈવરને એક ઝોકું આવે તો ન ચાલે. Because the leaders are the drivers of society so passionately, so perfectly, and still so detached. So Google, one click, મોટાઓ માટે એક બટન દબાવો and many sites open. અનેક ગુણોનું સ્મરણ કરવું હોય તો એક નામ યાદ આવે, તાઈમા.
અનેક ગુણોનું સરનામું એટલે આચાર્ય શ્રી ચન્નાજી. વર્ષોનો સંબંધ છે. 92-93 પ્રથમ સમાગમમાં આવવાનું થયું હશે. એ લગભગ 30 વર્ષનો સંબંધ. અનેક વાર મળવાનું થયું છે. અનેક ગુણો મેં જોયા છે, મેં અનુભવ્યા છે. સદા પ્રસન્ન, વાત્સલ્ય ટપક્યા જ કરે. ઇમેજિન એમનું વાત્સલ્ય કેવું હશે જે મને ચ્યવનપ્રાશ ખવડાવી શકે. અને મોરારી બાપુને ગરમ ગરમ જલેબી ખવડાવી શકે. બાપુની કથા હતી વિરાયતનમાં, ને પછી મારે થોડા દિવસ મારે મળવાનું થયું કે તમારા જૈનોમાં એક તાઈમાં છે, કોઈની તાકાત નથી, પણ મને ગરમ ગરમ જલેબી મોઢામાં ખવડાવે. સરળ, સંત પ્રેમી, સમાધિ ભાવ, કોમલતા, નિર્મોહીપણું, પરોપકારીપણું, જેટલા ગુણો તમે યાદ કરી શકો એનું એક સરનામું મળે. મારા આકર્ષણનું કારણ કોમ્બિનેશન ઓફ વર્ચ્યુઝ. મેં કેટલાક જ્ઞાન યોગી જોયા છે, મેં કેટલાક ભક્ત યોગી જોયા છે, મેં કેટલાક ધ્યાન યોગી જોયા છે, મેં કર્મ યોગી જોયા છે, અને બધું એક સાથે જોયું. જ્ઞાનની એ જ પ્રગાઢતા, ભક્તિની એ જ પ્રચુરતા, વૈરાગ્યની પ્રધાનતા ને સેવા ભાવની પ્રવાહિતા, આ બધું જોયું. She is a magical sight to see. Why am I saying magical sight? Because એમના દર્શનનો પણ એક ચિત્ત ઉપર પ્રભાવ પડે છે. ઇનફેક્ટ હું તો એમને એમ જ કહું છું કે યુ હેવ અ હિપ્નોટાઇઝિંગ પાવર. અમે આપને જોઈએ તો જોયા જ કરવાનું મન થાય, અમે સાંભળીએ તો અમને સાંભળ્યા જ કરવાનું મન થાય. મારો તો વર્ષોનો પરિચય છે. એમના સાનિધ્યમાં એક મેજિકલ સેટિસ્ફેક્શનનો અનુભવ થાય, કારણ કે જીવને દિશા પ્રાપ્ત થાય. યુ વોન્ટ ટુ લીવ ફોર હાયર પર્પસ. એમની વાણીમાં મેજિકલ સોલ્યુશન પ્રાપ્ત થાય, કારણ કે કોઈ પ્રશ્ન જ પછી બાકી ન રહે. એક મેજિકલ સ્પિરિટનું જાણે સંચાર કરતા હોય. સમજણના લેવલ પર તો હોય, પણ એ સમજણના લેવલ પર રહેલું જ્ઞાન ઉત્સાહના લેવલ પર આવી જાય, એવી એમની શક્તિ છે. I have not heard about her virtues. I have seen, I have experienced, felt it also. બીજા લોકો તો જ્યાં જાય ત્યાં વિઝિટિંગ કાર્ડ્સ આપે. અમને જો હું યુકેથી આવ્યો તો 15-20 કાર્ડ હતા. કોઈને મળવાનું થાય તો બધા કાર્ડ આપે. તાઈમાં પણ એવું જ કરે છે. જ્યાં જાય ત્યાં વિઝન કાર્ડ આપતા જાય છે. બહુ વર્ષો પહેલા એકવાર મારા સાયલામાં એમને મળવાનું થયું. લગભગ નવેમ્બરનો મહિનો હતો, અને 26 જાન્યુઆરી બીંગ હર બર્થ ડેટ, કંઈક પ્રોગ્રામ માટે આમંત્રણ વગેરે હતું. પણ હું તો હતો નહીં, પરદેશ હતો, એટલે હું જઈ નહીં શક્યો. પરંતુ તે વખતે એમને કીધેલું કે મેં આ લોકોને ના પાડી છે, મને કોઈ પ્રોગ્રામ નહીં જોઈએ, મને કોઈ ગિફ્ટ નહીં જોઈએ. 26મી
જાન્યુઆરી તમારે ઉજવવી હોય અવતરણ દિવસ એવી તકે, તો એક નવી હોસ્પિટલ બાંધી આપો, સ્કૂલ બાંધી આપો. મને લાગે ત્યારથી શિલાપીજી વગેરે પૂછી જુઓ, દર વર્ષે એ લોકોને ગિફ્ટ માટે તૈયાર જ રહેવું પડે. કોઈને કોઈ સ્કૂલ, કોઈને કોઈ કોલેજ, કોઈને કોઈ હોસ્પિટલ. જો 26મી જાન્યુઆરીએ એમના મુખ ઉપર સ્માઇલ જોઈતી હોય તો કોઈને કોઈ સેવા કાર્યનો આરંભ થયો છે. એટલે એક અર્થમાં ખૂબ વૈભવશાળી છે. પૈસાની દ્રષ્ટિએ નથી કહેતો, દુનિયામાં તો પૈસો હોય તો એને વૈભવશાળી કહેવાય. પુણ્ય વૈભવ જબરદસ્ત છે. વિરાયતનની સ્થાપના, અને એ પણ એ દિવસોમાં. એક તો બિહારની સ્થિતિ કેવી તે વખતે, અને તે વખતે ધર્મ સમાજ પણ કેવો રૂઢિચુસ્ત. આ કોઈ કોન્સેપ્ટ મગજમાં જ ન બેસે, અને મગજમાં બેસે તો પણ સાથ આપવાની હિંમત ન કરે. એવા સમયમાં આ કાર્યોનો આરંભ કરવો. હવે તો બધું બહુ સરળ છે, પણ એવો પુણ્ય વૈભવ કે વિરાયતની સ્થાપના રાજગીરમાં થઈ, અને પછી તો અનેક સ્થળે થઈ. દેશ પરદેશમાં એક ગૌરવવંતું સ્થાન, નોટ કોન્ટ્રોવર્શિયલ પણ ગૌરવવંતું સ્થાન પ્રાપ્ત કર્યું. અને વળી આ પદ્મશ્રીનો એવોર્ડ. અને આઈ ટોટલી અગ્રી વિથ નેમીજી કે કોણનું મૂલ્ય વધ્યું આ એવોર્ડ પછી. આઈ ટોટલી અગ્રી વિથ. પુણ્ય વૈભવ તો ખરું, સાથે પ્રજ્ઞા વૈભવ પણ એવો છે. વન્ડરફુલ ઓરેટર. જ્ઞાન અને અભિવ્યક્તિ બંને એકદમ સ્પષ્ટ. સ્પષ્ટ એટલે વધુ સ્પષ્ટ. કોઈ ગભરાઈ જાય એટલું સ્પષ્ટ, જકડી રાખે એટલું સચોટ સઘન. જે સાધના કરી અને જે જ્ઞાનને પચાવ્યું, her convincing power is fantastic. She is wonderful in formation and transformation, both. વ્યવસ્થા કે જીવન પલટો, everything she is wonderful at because of her prajna vaibhav. And third being પુણ્ય વૈભવ અને પ્રજ્ઞા વૈભવ પછી પવિત્રતાનો વૈભવ સૌથી મહત્વનું. સાચું સંતત્વ. Though I appreciate Punya Vaibhav and Prajna Vaibhav, I appreciate it, but I am influenced by the third, Pavitratano Vaibhav. મનમાં ધિકાર નહીં, અંતરમાં અહંકાર નહીં, વચનમાં તિરસ્કાર નહીં, વલનમાં નકાર નહીં. At this age she travels so much. ગુરુ પદે છે અને શિષ્યની ભૂલ થાય તો she has all the right, પણ ક્યાંય ધિકાર કે તિરસ્કારનો ભાવ ન દેખાય. Her love flows unconditionally. I consider her truly Jain because for her there is no Jain or non-Jain. વ્યવહારમાં આ ગુણો ઉત્પન્ન કરવા અને સાચવવા અઘરું કાર્ય છે. આ કમલ હિમાલયની કોઈ ગુફામાં ભાગી નહીં ગયું, દુનિયાની કીચડ વચ્ચે રહ્યું. જો કે હું પર્સનલી દુનિયાની કીચડ નથી માનતો, હું સંસાર ભાવને કીચડ અવશ્ય માનું છું. દુનિયા દુનિયા છે,
પરંતુ વ્યવહારમાં બોલાય દુનિયાનું કીચડ. આ કમલ દુનિયાની કીચડ વચ્ચે રહ્યું. આટલા 12 વર્ષના અભ્યાસ પછી કોઈ ગુફામાં ચાલ્યા જાત, પણ એક કમલે નક્કી કર્યું કે મારે દુનિયાની કીચડ વચ્ચે રહેવું છે, પાણીની અંદર રહેવું છે અને છતાં પાણીથી અલિપ્ત રહેવું છે. બજારની વચ્ચે સેવા કરવી છે અને છતાં બજારને અંદરમાં પ્રવેશવા દેવા નથી. So as our mission statement, આપણી સંસ્થાનું mission statement being to realize one's true self and serve others selflessly. The most important word here is and. Because the first half talks about your goal of life, sadhana, to realize one's true self. And the second part shows you the path, serve others selflessly. તો પહેલા શું કરવું, સાધના કે સેવા? If you need to realize yourself to serve others selflessly, તો સાધના કારણ બની જશે અને સેવા કાર્ય બની જશે. If I say to realize one's true self for or by serving selflessly, તો સેવા કારણ બની જશે અને સાધના કાર્ય બની જશે. પણ by using the word and, I am saying સહવર્તી હોવું જોઈએ. સાધના અને સેવા વચ્ચે કારણ કાર્યનો સંબંધ નહીં, સહવર્તી હોવું જોઈએ. Be good and do good. It has to go simultaneously. Work both. Keep a balance. We breathe, we inhale and we exhale. Inhale, sadhana. Exhale, seva. Inhale, take care of yourself. Exhale, take care of others. It goes together. Your introspection, contemplation, your meditation makes you so joyful and share the joy. આપણે જો આશ્રમની દિનચર્યા જોઈએ તો સવારના ધ્યાન ને જ્ઞાન, પછી બપોરના બધા સેવામાં જાય. કારણ કે આટલું બધું સુખ આજે ઉત્પાદન કર્યું તે વેચો. સ્વમંગલ અને સર્વમંગલ. કેટલાક સ્વમંગલમાં માને, કેટલાક સર્વમંગલમાં માને. બુદ્ધિઝમમાં બી તમે જોશો હીનયાન ને મહાયાન, ધ લેસર વ્હીલ એન્ડ ધ બિગર વ્હીલ. હીનયાન માને કે ખાલી સ્વમંગલનો પુરુષાર્થ આ ભાવમાં કરવાનો. મહાયાન કે સ્વમંગલ સાથે સર્વમંગલનો પુરુષાર્થ થવો જોઈએ. બહુ મહત્વનું છે. જો ખાલી જીવનમાં જ્ઞાન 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 હશે તો જડ થઈ જશે. ખાલી ધ્યાન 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 કરશો, થડ થઈ જશો, થડ. ખાલી જ્ઞાન જડ, ખાલી ધ્યાન થડ. પ્રગતિ કરવી હોય તો you have to be in a flowing mode. That fluidity should be there in you, and that only seva can give you. તો આચાર્ય શ્રીજીનું જીવન જોઈએ તો એક પ્રેમનો યજ્ઞ છે. વાત્સલ્ય ટપક્યા કરે, જ્યાં જાય જે પણ કારણથી જાય પ્રેમનું વિતરણ કરીને જ આવે. બહુ મહત્વની. કરુણા વહે ત્યારે યુ બીકમ સો સેન્સિટિવ. She lives not to survive, she lives only to serve. Her day is like a game of tennis. It starts by serving, and her day ends with love all. કેટલી વાર હું પૂછતો છું પરદેશમાં, what makes the balloons go high up in the air? The shape, size or color of the balloon.
અને બધા બોલશે ઇનસાઇડ ઇનસાઇડ. Yeah, the substance inside makes the balloons go high up in the air. એવોર્ડનું તો હું બહાનું લઉં છું. એનાથી કંઈ મારું સન્માન વધ્યું નથી, મને હતું જ સન્માન. પરંતુ જીન શાસનનું ગૌરવ છે કે એક સાધ્વીને સેવા કાર્ય માટે આ જાતનો એવોર્ડ મળે, અને એનાથી મને અત્યંત અત્યંત ખુશી, બિકોઝ આઈ કેન સી that substance in her. Seva is not a hobby for her. Seva is not a time pass for her. કેટલી વખત આપણે કંટાળો આવે ને આપણે એમ થાય કે શું કરીએ, તો કે ચાલો થોડી સેવા કરી આવે, આપણે will be engaged in some activity. So it's not some time pass for her. It's not a hobby for her. I have seen her deriving happiness in giving. જેમ શાસ્ત્રોમાં મળે ને કે આત્મામાંથી સુખ નીકળે, એમને સેવામાંથી એટલું સુખ ટપકે છે. સો that is the secret of her. In the room, she was just, Shilapi ji was just telling me about her programs, and she has to go to Pune tomorrow, and after 2 days, Iya and Bhuj, and constantly traveling at this time, at this age. No thak, because she's so passionate about. If it was a hobby or time pass, તો તમને એક લેવલ પછી બસ. હજુ તો નવી નવી હોસ્પિટલ, નવા નવી કોલેજીસ, પ્રોજેક્ટ્સ ચાલુ જ છે. જેટલી વખત પૂછો ત્યારે 3-5 હજી નવા શરૂ થતા હોય. This shows what is સેવા for her. What વૈયાવચ means. શાસ્ત્રમાં શબ્દ તો છે વૈયાવચ, પણ એનું અર્થઘટન બહુ જુદા જુદા પ્રકારે થાય છે. અહીંયા તો કમ્પેશન ઇન એક્શન, બીજી કોઈ વાત નહીં. ખાલી મૈત્રી ભાવો, પ્રમોદ ભાવો, કરુણા ભાવો એમ નહીં, કરુણા અભિવ્યક્ત થતી હોય છે. દરેક શ્વાસ લેતા હશે એમાં પણ કરુણા કરુણા કરુણા. So she has mastered the act of withdrawal. She has mastered the art of withdrawal by art of extending. Withdrawal, જ્ઞાન રૂપી પિતા, ભક્તિ રૂપી માતા, એને ઉત્પન્ન થયા ટ્વિન્સ. એક છોકરો અને એક છોકરી. છોકરાનું નામ પ્રેમ, છોકરીનું નામ અનાસક્તિ. જે જ્ઞાન ભક્તિની સાધના થઈ છે એમાંથી ટ્વિન્સ નીકળ્યા. વિશાળ પ્રેમ, સર્વ માટેનો પ્રેમ, જે અનાસક્તિ બની ગઈ. સતત સ્વવિચાર એટલે કે કર્મકૃત વ્યક્તિત્વનો કોઈ વિચાર કરવાનો સમય નહીં, એટલું સર્વ જીવ માટે નિરંતર નિરંતર. અને જેમ હનુમાને વિભીષણને કીધું, લંકા પહોંચ્યા હનુમાન અને વિભીષણ, એક ઘર આગળ રામ રામ રામનો અવાજ આવતો. વિભીષણનું ઘર હતું. વિભીષણને કીધું તું રામનું નામ લે છે પણ રામનું કામ તો કંઈ કરતો નથી. સીતાજી ક્યાં છે એ તો તને ખબર નથી. લંકામાં સીતાજી અશોક વાટિકામાં હતા, પણ કોઈને ખબર નહીં. તો કે રામનું નામ લે છે પણ રામનું કામ તો કરતો નથી. અહીં તો રામનું કામની જ વાત છે, એ જ રામનું નામ છે. અને આજે આખા દેશને ખબર પડી કે આ રામનું કામ તો રામનું નામ જ લેવાયું. એક દીવો બી આજે હું પ્રગટાવી શકું, આ આચાર્યશ્રીની ભાવના. આખા જગતનું અંધારું કોઈ નહીં જાય, એ ઘરનું અંધારું તો ટળશે. So scale was never important to her. The act of compassion was so dear to her. કે આજના દિવસે એક ઘરે પણ દીવો થયો તો આજનો દિવસ સફળ. સૂર્ય ભલે અમેરિકામાં ઉગે, અમેરિકાનો થઈ જતો નથી. સૂર્ય ભલે ઇન્ડિયામાં ઉગે,
ઇન્ડિયાનો થતો નથી. શિલાપીજી, સૂર્ય ભલે વિરાયતનમાં ઉગે એ વિરાયતનનું નથી, માત્ર વિરાયતનનું નથી, જીન શાસનનું છે. ભારતીય સંસ્કૃતિનું છે. હર કોન્ટ્રીબ્યુશન ટુ આર્ય સંસ્કૃતિ. ફેન્ટાસ્ટિક. પરમ કૃપાળુ દેવ પાસે હું એટલી પ્રાર્થના કરું, તાઈ માનું આયુ દીર્ઘ અને નિરામય હો, તેમના દ્વારા ઉત્તમોત્તમ કાર્ય થતા રહે, ઘણા ઘણા જીવન મોક્ષ માર્ગમાં આરૂઢ થવાનું કારણ રૂપ બને અને અમારા પર સદૈવ આપના આશીષ રહે. ઓમ. થેન્ક યુ ગુરુદેવ. અનેક ગુણોનું સરનામું તાઈમાં, મેજિકલ સાઇટ તાઈમાં, જીન શાસનનું ગૌરવ તાઈમાં. યોર વર્ડ સ્પીક્સ વોલ્યુમ્સ ગુરુદેવ about our beloved Taima. She truly depicts that age is just a number, truly inspirational, and we are blessed to be born to see such a great personality. હવે આજની ધર્મસભાને પોતાની મધુર વાણીથી લાભાન્વિત કરવા પૂજ્ય આચાર્યશ્રીજીને નિવેદન કરું છું. मेरे अत्यंत आत्मप्रिय श्री राकेश जी और उनके अपूर्व अद्भुत दिव्य वाणी के द्वारा आपके जीवन में जो दिव्य ज्योति प्रकट हुई है, उन सब के बीच में मैं अपने आप को उपस्थित देखकर मैं अपने आप को अत्यंत प्रसन्न और अत्यंत भाग्यशाली मानती हूँ. मैं आपके बीच में आकर के अपने आप को प्रसन्न ही नहीं भाग्यशाली मानती हूँ. धन्यवाद दे रही हूँ कि आपने मुझे यहाँ आने का और आपके बीच में बैठने का और आपकी बात को सुनने का अवसर आपने मुझे प्रदान किया. इसके लिए मैं अंतःकरणपूर्वक आपको धन्यवाद देती हूँ. मैं अत्यंत विनम्रता से कहना चाहती हूँ, ये पद्मश्री वो जो अवार्ड है और जो राष्ट्रपति के द्वारा दिया गया है, सच पूछूं तो जिस समय मुझे वह पद्मश्री दिया जा रहा था, मेरे भीतर में एक विचार आ रहा था कि मेरा काम तो देहातों में है, गाँव में है, गाँव के बच्चों के लिए है, और जो भी लोग मिल जाते हैं उनसे मैं मिल लेती हूँ. बात करना मुझे अच्छा लगता है. और मैं तीर्थंकर महावीर के उस संदेश को, यद्यपि बहुत प्राचीन ग्रंथों के अध्ययन में से तर्क, व्याकरण, नव्य न्याय एक अलग विषय था, लेकिन मुझे महावीर की एक बात अत्यंत प्रिय लगी और उस वाणी को बस मैंने आत्मसात करना प्रारंभ किया कि अगर जिंदगी में कुछ करना है तो उन्होंने पावापुरी के अंतिम धर्म सभा में एक महत्वपूर्ण संदेश दिया था कि मेत्तिंग भूये सुकप्पये. मैं बस एक ही बात चाहता हूँ, वैराग्य की बातें तो हम सुनते रहे हैं, त्याग की बात तो हम सुनते रहे हैं, संसार का स्वरूप क्या है उसकी बातें पर हम आचार्य शंकर से, आचार्य विद्यानंदी से, आचार्य कुमारिल से और न जाने कितने कितने विद्वानों के द्वारा धर्मानंदी ने कहा, सब कुछ कहा. लेकिन जो महावीर ने कहा कि मैं तुमसे एक ही बात कहना चाहता हूँ कि अहिंसा अधूरी है, अनुकंपा अधूरी है. अहिंसा उसका प्रारंभिक रूप है, अनुकंपा उसका दूसरा चरण है, लेकिन पूर्ण चरण वह है मैत्तिं भूये सुकप्पये. संपूर्ण विश्व के साथ में मैत्री, यही मेरा संदेश है.
और मुझे बचपन से ही सेवा का काम बहुत अच्छा लगता था। किसी को मदद करना मुझे बहुत अच्छा लगता था। और जब मेरे परिवार के बुजुर्ग, एक मेरे नाना, उन्होंने कहा कि तुम अगर यहाँ घर में रह करके क्या करोगे, अगर तुम्हें अच्छा काम करना अच्छा लगता है तो तुम दीक्षा ले लो। तो मैंने पूछा दीक्षा क्या होती है? तो मेरे नाना ने जवाब दिया, दीक्षा और कुछ नहीं, बस अच्छा पढ़ना और बहुत अच्छा काम करना। मैंने कहा मेरे से दोनों ही बातें बहुत अच्छी लगती। मैंने कभी किसी गुरु से, उनके प्रवचन से ऐसा कहीं मेरे मन में वैराग्य पैदा हुआ और मैंने दीक्षा ली, ऐसा नहीं। लेकिन बस उसने छोटी सी बात से ही मुझे बहुत अच्छा लगा और मैंने बस अध्ययन करना प्रारंभ किया। और अध्ययन करने के बाद में मेरे मन में ऐसा हुआ कि तीर्थंकरों की पावन भूमि, जहाँ पर इस प्रकार से इतने बड़े संदेशवाहक गुरु के द्वारा दिए गए संदेश की दुर्दशा इस क्षेत्रों में है कि हम लोग आते हैं, उन गरीबों को देखते हैं, उन दयनीय परिस्थिति में देखते हैं, दुखी हो जाते हैं, कुछ खाना दे देते हैं, कुछ कपड़ा दे देते हैं और फिर निकल जाते हैं और फिर भूल जाते हैं। मुझे लगा कि ऐसे ऐसे कैसे चलेगा। और मैंने एक संकल्प लिया कि इस प्रभु की भूमि में जहाँ भी जितना भी कुछ हो सकता है इन लोगों के लिए मदद करनी है। लेकिन इस तरह से मैंने सेवा का काम किया और लोगों ने पद्मश्री अवार्ड दिया। लेकिन सच पूछूं, मैं जिस समय अवार्ड ले रही थी, मैंने राष्ट्रपति जी से भी मैंने थोड़ी सी बात भी कर ली और फिर मैं लौट रही थी तो मुझे ऐसे लगा कि सचमुच में अवार्ड हमारे आत्मप्रिय राकेश भाई को भारत रत्न मिलना चाहिए। मैं आप लोगों से कहना चाहती हूँ कि उन गरीबों के बीच में जाकर के उन बच्चों से प्रेम से बात करके उनको पढ़ाना बहुत आसान है, बहुत आसान है। कोई बीमार व्यक्ति है, उन लोगों की सेवा करना और उनको संतुष्ट कर देना और उनकी खुशी ले लेना, आशीर्वाद ले लेना बहुत आसान है, बहुत आसान है। थोड़ी बहुत कठिनाइयाँ जिंदगी है, कठिनाइयाँ तो आती रहती हैं। दिन है तो साथ में रातें भी हैं और रातों को भी हम इसी तरह से पार कर लेते हैं, दुखी नहीं होते। तो कठिनाइयों में परेशान नहीं होना है और काम कर लेना है। लेकिन मैं कहना चाहती हूँ कि बड़े शहरों में और इन पढ़े लिखे नए लोगों को अपने साथ में लेकर के चलना और अध्यात्म की दिशा में दिशा दर्शन करना या आज के युग का सबसे कठिनतम काम है जो मेरे आत्मप्रिय राकेश जी कर रहे हैं। मैं बहुत अंतःकरणपूर्वक उनकी इस दिव्यता के प्रति अभिभूत हूँ और अत्यंत प्रेमपूर्ण प्रभु से प्रार्थना करती हूँ कि बहुत शीघ्र ही राकेश भाई को भारत रत्न के और बन सके तो मैं कहती हूँ कि नोबेल प्राइज तक हमें जाकर के उनको सम्मानित करने के लिए करना चाहिए। आज इतना युवा पीढ़ी अगर तैयार हो जाए, युवा पीढ़ी अगर तैयार हो जाए, आप जैसे लोग अगर तैयार हो जाए तो थोड़ी सी शादियों के प्रयास से अगर लाखों लोगों तक अगर महावीर की उस अहिंसा और करुणा के संदेश को अगर कोई पहुंचा पाया है तो आप जैसे अगर सैकड़ों लोग इसके साथ में जुड़ जाएं। और मुझे आश्चर्य हुआ कि जो ज्ञान मार्गी है, जो अध्यात्म की बात करते हैं, वो स्वयं को पहचानने की बात करने वाले लोग, उनके द्वारा सेवा की बात, मैं तो आश्चर्यचकित हूँ। और आपने जिस तरह से सेवा को भी जिंदगी का वो महत्वपूर्ण ज्ञान के साथ जोड़ करके एकात्मकता जो दे दी है, इससे अद्भुत और कोई उपाय नहीं हो सकता। देश और दुनिया के लिए अगर आवश्यकता है तो अध्यात्म की भी आवश्यकता है और बाहर की दुनिया के लिए
क्योंकि महावीर ने एक बहुत सुंदर सूत्र दिया है। क्या आप जिन कपड़ों को पहन रखे हैं, क्या वो कपड़े आपने बनाए हैं? जिस मकान में आप रह रहे हैं वह मकान आपने बनाया है। इस हॉल में आप बैठे हैं, इस हॉल का निर्माण आपने किया है। आप जो भोजन खाते हैं वो आपने तैयार किया है। आपके लिए न जाने कितने ही लोग अपने श्रम का सहयोग देकर के आपके जीवन को सरलता से बना देते हैं। तो स्मरण रखना है कि अगर हम दूसरों के साधनों का उपयोग करते हैं तो हमें भी दूसरों के लिए उपयोगी बनना उतना ही आवश्यक है। और महावीर का संदेश है परस्परोपद्रवो जीवानाम। हम सबका उपयोग करते हैं, सभी का उपयोग करते हैं। मुझे कितना समय है? कितने देर तक मुझे बोलना है? मैं एक छोटी सी, सब मुझे वो कहानी बहुत प्रिय है, एक छोटी सी कहानी कह करके मैं अपनी बात पूरा करना चाहती हूँ। ये काल्पनिक कहानी है, मैंने बहुत वर्ष पहले लिखी थी कि एक बार भगवान जी बैठे थे, आराम से बैठे थे, कोई चिंता न थी। और आप जैसे ही भक्तों की तरह ही बहुत सारे लोग बैठे थे। उसमें पृथ्वी बैठी थी, सूरज बैठा था, चांद बैठा था, समुद्र बैठा था, पहाड़ बैठा था, जंगल बैठे थे, बहुत सारे लोग थे, बहुत सारे लोग थे। और भगवान ने पूछा, कैसे हो तुम सब लोग, कैसे हो? तो पृथ्वी ने कहा कि प्रभु आपकी इतनी सुंदर कृति, मैं बहुत खुश हूँ। समुद्र ने भी इटाते हुए कहा कि मैं भी बहुत खुश हूँ। पहाड़ों ने भी कहा कि प्रभु आपकी कृपा है। और इस तरह से प्रत्येक प्रकृति के एक एक चीज ने कहा कि आपकी इस कृपा के कारण हम अत्यंत प्रसन्न और आनंदपूर्ण है प्रभु, कोई चिंता नहीं है। लेकिन उसी सभा में एक छोटा सा कोने में एक मनुष्य नाम का जंतु भी बैठा था। निश्चित रूप से आप नहीं होंगे, मेरा विश्वास है कि आप नहीं होंगे, क्योंकि आप ऐसे दिव्य संत और ऐसे दिव्य गुरु के सानिध्य में आप कभी किसी की शिकायत नहीं कर सकते। आप किसी की शिकायत नहीं कर सकते। कुछ भी होगा भी तब भी प्रसन्नता से उसको लेकर के समाधान की बात ही करेंगे, शिकायत नहीं करेंगे। तो लेकिन एक कोई दूसरा कहीं किसी और, अपने बॉम्बे का भी नहीं होगा, किसी और शहर का, तो वो एक छोटा सा मनुष्य खड़ा होकर के कहने लगा, हे भगवान, क्या तुमने ये पृथ्वी बनाई है? जब देखो तब हर अर्थक्वेक आ जाता है, कभी हिल जाती है, कभी उखड़ है, कभी जंगल है, कहीं मतलब कहीं समानता नहीं है, विषमता ही विषमता है। ऐसी पृथ्वी बनाई है। और ये सूरज कभी तपता है, कभी गायब हो जाता है, कभी पता ही नहीं चलता, इसका कोई ठिकाना है इस सूरज का। और ये हवाएं देखो और ये पहाड़ देखो, सब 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 भगवान आपकी दुनिया तो एकदम दुखी मैं हूँ, मुझे तो नहीं अच्छी लगती ये आपकी दुनिया। तो फिर भगवान ने दुखी हो गए। उस मनुष्य को भी वो दुखी करना नहीं चाहते थे, दुखी हो गए भगवान। भगवान ने सबसे पूछा कि भाई अब ये आदमी कहता है कि तुम ठीक नहीं हो, तब क्या किया जाए? कि उस मनुष्य से ही पूछो कि नहीं, मनुष्य से क्या पूछूं, मैं तुमसे पूछूं कि तुम्हें ये मनुष्य चाहिए, मनुष्य चाहिए? पृथ्वी ने कहा कि नहीं, मुझे नहीं चाहिए, मुझे बिल्कुल नहीं चाहिए। सूरज ने कहा कि मैं तो जानता भी नहीं हूँ ये कौन, किस नाम का ये जंतु है। समुद्र ने कहा कि मैं इसके लिए बिल्कुल पसंद नहीं करता हूँ। अनेक प्रकृति के प्रत्येक अंग ने कहा कि हमें ये मनुष्य नहीं चाहिए। लेकिन मनुष्य ने फिर मनुष्य से पूछा, क्या ऐसा हो सकता है इनको किसी को नहीं चाहिए, मैं पृथ्वी को हटा दूँ, पृथ्वी को हटा दूँ? तो मनुष्य की एकदम सुन करके वो अवाक रह गया कि प्रभु अगर आप पृथ्वी को हटा दोगे हम कहाँ रहेंगे?
समुद्र को हटा दूं कि समुद्र को अगर आप हटा दोगे तो आकाश में बादल कहाँ से, बारिश कहाँ से, अनाज कहाँ से पैदा, क्या खाऊंगा, कैसे जीऊंगा? रहने दीजिए, समुद्र खाना है तब भी इसको रहने दीजिए। पहाड़ों को बनते इसी के कारण तो मैं जीवित हूँ। इसमें से जब भी कभी कोई महत्वपूर्ण चीज़ें चाहिए तो इसी में से मिलती हैं, इसे सुरक्षित। तो मनुष्य तो एक भी चीज़ को निकालने के लिए तैयार नहीं है और प्रकृति को, किसी को भी मनुष्य की ज़रूरत नहीं है। फिर मनुष्य भगवान के पास गया, महावीर के पास गया और महावीर से पूछा कि मेरी तो इस दुनिया को किसी को ज़रूरत नहीं है और मुझे दुनिया की ज़रूरत है, तब मैं क्या करूं? तो महावीर ने कहा कि एक काम करो, परस्परोपग्रहो जीवानाम, कम से कम उस प्रकृति के लिए नहीं कुछ कर सकते हो तो मनुष्य के लिए, मनुष्य की उपयोगी बन करके तुम जी ना सको, यही तुम्हारे लिए धर्म है। मैं सोचती हूँ कि इतना सुंदर दिव्य संदेश मैं कल्पना नहीं कर सकती कि इतना समन्वय, इतना अद्भुत समन्वय। मैंने इस प्रकार की बात अगर मैंने सुनी है तो मेरे आत्मप्रिय राकेश जी से सुनी है। मैं अंतःकरणपूर्वक धन्यवाद देती हूँ कि इनके मार्गदर्शन में ये नई पीढ़ी बहुत प्रगति करेगी और जिन शासन के गौरव को बढ़ाएगी। सेवा, शिक्षा, बहुत परस्पर में एक सम्यक दर्शन, चाहे सम्यक ज्ञान या सम्यक चारित्र, अकेले से मोक्ष नहीं होता। तीनों का जब समन्वित रूप एक बनता है तभी जाकर के केवल सुगंध से नहीं, वो फूल के भीतर में जो सुगंध होती है वो जीवित सुगंध होती है। इस प्रकार के ये जो फूल हैं, उसी तरह से ज्ञान और चारित्र, ये दोनों का समन्वित रूप ही जीवन को पूर्णता दे सकता है। मैं आप सबके लिए स्वास्थ्य की कामना करती हूँ। और फिर मैं उम्र में बड़ी हूँ, राकेश जी छोटे हैं, इसलिए मैं उन्हें आग्रहपूर्वक करती हूँ कि जिस तरह से आज मैंने उनको थका हुआ देखा, उनकी थकान, इतना श्रम, कल ही लंदन से आए और आज फिर इसी प्रकार से इतने लोगों के बीच में बैठ करके फिर इस तरह से समय देना, अपने स्वास्थ्य को ध्यान रखना है। और अगर ये नहीं ध्यान रखते हैं तो आप सबको ध्यान में रखना है कि ये स्वास्थ्य की किसी भी प्रकार की उपेक्षा न करें। इनकी बहुत बड़ी समाज को आवश्यकता है, इनके दिव्य दृष्टि की आवश्यकता है, इनके जीवन की आवश्यकता है, इनके विचारों की आवश्यकता है, इनके कार्य की आवश्यकता है। समाज इसी से गौरवान्वित होगा, ऐसे नररत्नों से ही समाज गौरवान्वित होगा। मैं बहुत अंतःकरणपूर्वक आपके स्वस्थ, दीर्घ, यशस्वी जीवन के लिए और समृद्ध जीवन के लिए, इन परिवार के लिए प्रार्थना करके अपनी बात को मैं विश्राम दे रही हूँ। बहुत धन्यवाद। વાત્સલ્ય મૂર્તિ પૂજ્ય તાઈમાને અહીં પધારી આશીર્વચન આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ। આપનું સ્વાસ્થ્ય જેમ સાહેબે કીધું સકુશળ રહે, આપનું દીર્ઘાયુ સદૈવ નિરામય રહે, આપની નિષ્કામ સેવાના સ્પર્શથી વધુ ને વધુ જીવો લાભ પામે અને આપનો પ્રેમ સ્પર્શ પામીને સૌ પ્રભુ વીરના બતાવેલ કલ્યાણ પંથે આગળ વધે એ જ પ્રાર્થના કરે છે। સત્પુરુષોનું યોગબળ જગતનું કલ્યાણ કરો। ઓમ। ત્રણ વર્ષની
પ્રતીક્ષા બાદ પૂજ્ય ગુરુદેવશ્રીની દિવ્ય ઉપસ્થિતિનો અનુભવ કર્યો યુકેના સૌભાગ્યશાળી મુમુક્ષુઓએ. ચાલો તો આવી યુકે ધર્મયાત્રાની ભાવોલ્લાસપૂર્ણ પળોને માણીએ. ચાલો નિહાળીએ પૂજ્ય ગુરુદેવશ્રીની યુકે ધર્મયાત્રા 2022ની હાઇલાઇટ્સ. कोरे से पन्ने जैसे दिल ने कोई गजल पाई, पहली बारिश इस ज़मीं पे इश्क ने बरसाई. तुम ही मेरे मीत हो बाबा, तुम ही मेरी प्रीत हो बाबा, जो लबों से हो सके ना जुदा. प्रीत हो बाबा, तुम ही मेरी प्रीत हो बाबा, जो लबों से हो सके ना जुदा. ऐसा मेरा गीत हो बाबा, तुम ही मेरे मीत हो. मम सद्गुरु चरण सदा शरणं, मम सद्गुरु चरण सदा शरणं. So how we say in our religion, you can have nur in your face. It means peace, love and happiness. When I see Guru, I feel love, a lot of love. आज इबादत रूबरू हो गई, सद्गुरु साहेब के मिलने से हर आरज़ू. The days were long, the schedule was back to back with hours of travelling, yet he was never tired, always interacting with those he met and was ever available, even dancing with us and playing games with us in the middle of the street. हम हैं दीवाने तेरे, हम हैं परवाने तेरे, हम हैं मस्ताने तेरे, भरम कृपालु दे. हम हैं दीवाने तेरे, हम हैं परवाने तेरे, हम हैं मस्ताने तेरे, भरम कृपालु दे. कृपालु कृपालु कृपालु. He spent every moment with us, every walk, every outing, every car journey, and even every meal. He even fed us, each one of us, with his divine hands. प्यार से ये नाता सींचा है तूने, इस जग की हर रीत आऊं तोड़ के.
जो राजपथ पर मुझको ले चले, तेरा साथ ही तो है ओ सद्गुरुदेव। कहीं और ना सजदा गवारा, असां ते तैनू रब मन्निया। तू माने या ना माने दिलदारा, असां ते तैनू रब मन्निया। It's the first time that we've been here to a service. Yeah, we got the gist of it. Get rid of the hatred in your heart. You know, you'll be more at peace with yourself. गुरुदेव मुझ पिता ने मुझ मात वाला सद्गुरु शिरताज, तब आंगणी झालू छू रास्ते चढ़ावो नाथ। अनन्य शरण दाता निष्कारण कर्या उपकार, तब निश्चय ने आश्रय कराव शिभाव पारा। वो सजीवन मूर्ति स्वामी मेरे आप, तुम ही हो तात्मा, राहबर पथदर्शी और गुरु। सांसें मेरी सही, धड़कन तेरी रही, तुझको अर्पण मैं क्या करूं। आत्मीय भाव से, दासत्व भक्ति से, अहम को पिघला मैं सकूं। हर
परमेश्वर छो मारा सद्गुरुदेव। सद्गुरु साक्षात विभु, साक्षात विभु। सद्गुरु मारा प्रभु, मारा प्रभु। सद्गुरु साक्षात विभु, सद्गुरु मारा प्रभु। We are deeply honoured to have the gracious presence of Pujya Gurudev Sri Rakesh Ji. He is the vision, he is the founder, and he is the inspiration behind Srimad Rajchandra Mission Dharampur. सुखिनः सर्वे सन्तु निरामयाः, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु, सर्वे भद्राणि पश्यन्तु। There's a majestic tree in a rainforest, and having a big trunk and long branches. People normally appreciate the crown of the tree, but who is giving the water and the nutrients to that? It's the deep roots in the soil. Thank you to Pujya Gurudev Shri for sowing the seeds of love and care, watering it with his love that has grown into a majestic tree. There's a Japanese saying that goes that if you want happiness for an hour, you should take a nap. If you want happiness for a day, go play a sport. If you want happiness for a year, inherit a fortune. But if you want happiness for a lifetime, go help somebody. Who else is a perfect example than Pujya Gurudev Shri himself, who is unconditionally giving, spending every waking hour tirelessly giving. Srimad Rajchandra Love and Care is unique. It is a charity that encompasses every life form, plant, animal kingdom, mankind, as well as the environment, touching and transforming not only lives today, but for generations to come. I am Dr. Sonali Dasane, and this is my story. A story that would never have been written if it wasn't for the love and care of Srimad Rajchandra Mission. Survival, that was the limit for us. This was the mindset of every girl in my village. Srimad Rajchandra Gurukul, a school in South Gujarat, became a beacon of hope. After completing my 12th standard at the Gurukul, I went to a medical institute in Karnataka. And I am the first ex-student of the Gurukul to become a doctor. I am really honored to be invited on this event. I am very much impressed with all the good works what Swamiji has been doing. Pujya Gurudev Shri, through his various activities and through the various initiatives, are a living testimony to the teachings of Srimad Rajchandra Ji. And I'm really grateful to you, Gurudev Shri, for spreading the message of humility, spreading the message of service. And I do hope we will continue to receiving your blessings, receiving your guidance, your wisdom, your knowledge, which you shared so liberally with all of us. I'm taking back from here your book,
Atma Siddhi Shastra, and I do hope I will be able to learn something and take your teachings in my day-to-day work, in my day-to-day life. Gurudev Shri Rakesh Ji has touched the lives of the underprivileged with his philosophy, his generous philanthropy. In fact, we at the High Commission of India in London greatly value our long and fruitful association with the Dharampur mission. Under the guidance of Pujya Gurudev Shri, the 5S program has captured my imagination, as it has captured the imagination of the young people to pursue a deeper inward journey. And to me personally, your words, Guruji, that have impressed me the most are contained in your question: what better way to connect with Him than by providing succor to the ailing and the needy? I see in them the message that is in Gandhiji's favorite hymn, Vaishnav Janato, that describes a good and perfect soul as one who truly understands the pain of others. And I humbly thank him for his blessings and for honoring me in this manner. Gurudev Shri, we are so impressed and so inspired and motivated by the work that is being done that we have gotten an award on behalf of my organization. Straight after he comes off the travel, he would be in events, he would be in meetings, and what people don't see is him being off the stage. He's in personal meetings with devotees, he's looking through the plans for centre leaders, guidance for events that are upcoming, and spending time with the hosts or helping someone rise out of a personal crisis. हर रोम हर एक श्वास में उपकार आपका, हर मोड़ हर एक राह पर सहारा हो मेरा, दिल की हर एक धड़कन में है बस नाम आपका, हर एक मौसम में करूं गुणगान आपका. I have seen his programs finish late at night, and then he proceeds for Pratishtha with the same enthusiasm, same zeal, and same compassion. He's only sleeping around 3 hours at night. He just gives in abundance. गुण रत्ना करनो करुणा सागर नो दीन बंधु दीननाथ नो जय हो. झूमे छे धरती ने झूमे छे अंबर ने झूमे छे भक्तो सौ आज, मारा मनमा छे राज सौना मनमा छे राज, श्वासोमा छे राज आँखोमा छे राज, हૈયામાં छे राज रोमे रोमे छे राज, આજે ચારે દિશામાં જયવંત રાજ. જય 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 શ્રી રામ. આજે ચારે દિશામાં જય વંદે રાજ. જય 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 શ્રી રામ.
धर्म दिवाकर ज्ञान प्रभाकर आत्मस्वरूपी वीरम भजामि नमामि वीरम भजामि नमामि वीरम हो वंदन प्रभु जी ने हो वंदन स्वामी ने हो वंदन मारा प्रभु जी ने अगणित वंदन साक्षात् सुरतर परम कृपा सिंधु गुणनिधि तव गुण नित्यस्तु जय जय साक्षात् सुरतर परम कृपा सिंधु गुणनिधि तव गुण नित्यस्तु नित्यस्तु હવે પછી આપણે પરમ સત્સંગ અર્થે અહીં યોગી સભાગૃહમાં તારીખ 18મી જૂનના શનિવારે રાબેતા મુજબના સમય મળીશું. બધા કન્ફર્મ કરીને આવજો. જે રીતે અત્યારે પાછી સિચ્યુએશન બદલાઈ રહી છે કોવિડની. આજની સભાના સમાપને આરતીનો લાભ લેનાર ભાગ્યશાળી પરિવારો છે શાહ મિનેશ પ્રભુ, તેમના ધર્મપત્ની મનીષા પ્રભુ તથા પરિવાર, અને SRMD યોગામાં સેવા આપનાર જીવનાર્પિત શાહ ગોપિકા પ્રભુ તથા પરિવાર. ચામર ભક્તિમાં જોડાશે મિશનના ઓડિયો વિડિયો ડિપાર્ટમેન્ટમાં સેવા આપનાર હૃદયાર્પિત દેસાઈ હિરલ પ્રભુ. આજના કલ્યાણકારી પ્રવચન પૂર્વે આપણા પ્રાણ પ્યારા પૂજ્ય ગુરુદેવશ્રીને તિલક કરવાનો લાભ લેનાર ભાગ્યશાળી છે યુવાર્પિત વિરાની રોહન પ્રભુ તથા પરિવાર. શ્રી રાજ ચંદ્રાર્પણમસ્તુ. हरिहन्ताणम् ॐ नमो सिद्धाणम् ॐ नमो आयर्याणम् ॐ नमो वज्रायणम् ॐ नमो लोय सर्वसाहुणम् केशो पञ्चनमुक्कारो सर्वपापपणासनो मङ्गलाणं च सर्वेसिं परमं भवै मङ्गलम् भवै मङ्गलम् मङ्गलं भगवान् वीरु मङ्गलं गौतमगणि मङ्गलं गुरुराजचन्द्र जय धर्मोऽस्तु मङ्गलम् मार्गस्य नेतारं नेतारं कर्मभूभृतां ज्ञातारं विश्वतत्त्वानां वन्दे तद्गुणलब्धये अर्धनर्तिमिरान्धानं ज्ञानजनशलाकया चक्षुरुन्मिलितं येन श्रीगुरवे नमः महादेव्या पुष्टिरत्नं शब्दजीकरवात्मजं राजचन्द्रमहं वन्दे तत्त्वलोचनदायकं तत्त्वलोचनदायकं तत्त्वलोचनदायकम्. श्रीमद् राजचंद्र वचनामृत, पेज 688.
ઉપદેશ છાયા 4 રાલજ શ્રાવણ વદ છઠ 1952. વિચાર માંડે પૂતગલમાં તન્મયપણું તાદાત્મ્યપણું થતું નથી. અજ્ઞાની પૌદ્ગલિક સંયોગના હર્ષનો પત્ર વાંચે તો તેનું મોઢું ખુશીમાં દેખાય અને ભયનો કાગળ આવે તો ઉદાસ થઈ જાય. સર્પ દેખી આત્મવૃત્તિમાં ભયનો હેતુ થાય ત્યારે તાદાત્મ્યપણું કહેવાય. તન્મયપણું થાય તેને જ હર્ષોક થાય છે. નિમિત્ત છે તે તેનું કાર્ય કર્યા વગર રહે નહીં. મિથ્યા દ્રષ્ટિને વચમાં સાક્ષી નથી. દેહ ને આત્મા બંને જુદા છે એવો જ્ઞાનીને ભેદ પડ્યો છે. જ્ઞાનીને વચમાં સાક્ષી છે. જ્ઞાન જાગૃતિ હોય તો જ્ઞાનના વેગે કરી જે જે નિમિત્ત મળે તેને પાછું વાળી શકે. જે વિભાવ પરિણામમાં વર્તે તે વખતે કર્મ બાંધે અને સ્વભાવ પરિણામમાં વર્તે તે વખતે કર્મ બાંધે નહીં. એમ સંક્ષેપમાં પરમાર્થ કયો, પણ જીવ સમજે નહીં તેથી વિસ્તાર કરવો પડ્યો, જેમાંથી મોટા શાસ્ત્રો રચાય. જીવનનો સૌથી નાનો સત્સંગ આજે પ્રારંભ થાય છે. જીવન ભલે નાનું હોય, ટૂંકું છે, નાનું છે ને, પરંતુ જો નિશ્ચય મોટો હોય તો જીવન વિરાટ બની જાય છે. જીવન શાશ્વત બની જાય છે. ભલે જીવન બુંદ જેવું હોય, પરંતુ નિશ્ચય મોટો હોય તો જીવન સાગર રૂપ બની જાય છે. ક્ષણભંગુરમાં પછી ઉલઝાતું નથી. અહીંયા કહ્યું તેમ પુણ્યનો ઉદય, પાપનો ઉદય, પણ હર્ષ શોક થતો નથી. બજારની ભીડમાં પણ જો સિદ્ધ પામ્યા હોય, સિદ્ધ પુરુષ હોય, સિદ્ધિ પામ્યા હોય, બજાર વચ્ચે પણ એકાંતમાં હોય છે અને વિચારોની ભીડ વચ્ચે પણ અસ્પૃષ્ટ રહી શકે છે. અર્થાત કર્મ વચ્ચે પણ અકર્તા કેમ રહેવું એ સાધનાનું રહસ્ય છે. કર્મ વચ્ચે અકર્તા કેમ રહેવું? તમારે કાં તો કર્મ બદલવા છે, કાં તો હવે બહુ કર્યું બંધ કરવા છે. કેમ? પોતાને પ્રાપ્ત કરવો છે. પરંતુ આત્માનું કલ્યાણ કર્મ વિરોધી નથી, કર્તા વિરોધી છે. આ વાત સમજાતી નથી. તું નવરો થશે તો એ કર્મ બાંધશે, ને બજારમાં જશે તો એ કર્મ બાંધશે, અને જો તું કરતા ભોગતા રહિત હશે તો કર્મ બાંધશે નહીં. સ્વભાવ પરિણામમાં પ્રવર્તે તે વખતે કર્મ બાંધે નહીં. સંવર. ઉપનિષદ ચાલે છે તો ઉપનિષદની જ એક વાત. યુકેમાં તો લોકો બહુ એન્જોય કરે છે. તમે ત્યાં તો બધા વાર જુએ છે શનિ રવિની, એટલું બધું ઉત્સાહથી. મને થોડો વિકલ્પ હતો કે ઉપનિષદ પતશે કે નહીં, પણ જો કે હજી સુધી તો કથા જ હતી એટલે વાત અલગ છે. તો નાનકડું રૂપક આપ્યું છે, પણ જાણે વરદાનની સંભાવના લઈને આવ્યું છે આ રૂપક. એક વૃક્ષ, નીચેની ડાલ ઉપર એક પક્ષી, ઉપરની ડાલ ઉપર એક બીજું પક્ષી. નીચેની ડાલ ઉપર પક્ષી ફલને ખાય છે, ઉપરની ડાલ ઉપરનું પક્ષી ફલ ખાતું નથી, એનો સ્વાદ લેતો નથી. નીચેની ડાલ ઉપરનું પક્ષી દુઃખી છે, ઉપરની ડાલ ઉપરનું પક્ષી સુખી છે. નીચેની ડાલ ઉપરનું પક્ષીની નજર એકવાર ઉપરની ડાલ ઉપરના પક્ષી ઉપર ગઈ અને એનું કલ્યાણ થયું. આજે બધું જ શોર્ટ છે.
તમે શેના માટે તાલીઓ પાડી, આઈ ડોન્ટ નો, કારણ કે કઈ સમજાયું હોય તો બહુ છે. It is the story of our agony and ecstasy. આપની જ વ્યથા અને આપની જ સમાધિ. વરદાન લઈને આવનાર આ રૂપકને સમજવાનો પ્રયત્ન કરીએ તો પ્રભુએ જે બોધ આપ્યો છે એ વાત સ્પષ્ટ થશે. તમે બહુ થાકી ગયા છો, જેટ લેગ છે, તમે સૂતા છો પથારી પર, તમને એક સ્વપ્ન આવે છે, એમાં ગાઢ જંગલ છે, ડેન્સ ફોરેસ્ટ, એમાં તમે ખોવાઈ ગયા છો. તમે બૂમો પાડો છો, કોઈ સાંભળતું નથી. તમને ભૂખ લાગી છે પણ કંઈ મળતું નથી. તમને તરસ લાગી છે પણ પાણીનું બૂંદ દેખાતું નથી, કોઈ ઝરણું નહીં, કોઈ નદી નહીં, કશું નહીં. તમે ખૂબ ગભરાઈ ગયા છો અને તમે ચીસ પાડો છો, અને એ ચીસ પાડતાની સાથે તમારી ઊંઘ તૂટે છે. તમે ઉઠો છો અને હસો છો. મારો પ્રશ્ન છે કે સ્વપ્ન જો મિથ્યા છે તો આટલું બધું સત્ય કેમ લાગે છે? ટુ ધી એક્સટેન્ટ ધી ઇમોશન ઓફ ક્રાઇંગ, tears. You shouted, you cried, you were scared. The emotions you felt. If swapna is mithya, how come such deep emotions arise in you? અને જે ઉત્તર જ્ઞાનીઓ આપે છે, સ્વપ્નમાં તું જાગ્રત નથી માટે. તું એ ભૂલી ગયો છે કે તું પથારીમાં જ સૂતો છે અને સ્વપ્નને માત્ર જુએ છે. આટલું જ તું ભૂલી ગયો છે, તેથી તું દુઃખી થયો છે. હજારો વખત સાંભળ્યું હશે, આજે કંઈ ક્લિક થાય તો સારું કે. બસ આટલું જ તું ભૂલી ગયો કે તું પથારીમાં સૂતો છે અને તું માત્ર જોનારો છે. આટલું તું ભૂલી ગયો. એમાં રડતો હતો સ્વપ્ન અવસ્થામાં, દુઃખી હતો. હવે જાગ્રત અવસ્થામાં પણ તું જાગ્રત રહેતો નથી, તો ઊંઘમાં શું અપેક્ષા રાખું કે તું બસ આટલો જ બોધ હોત કે હું પથારી પર સૂતો છું ને સ્વપ્નનો માત્ર જોનાર છું, આટલું જ યાદ આવ્યું હોત તો ન ભૂખ્યા રહેવું પડતે, ન તરસ્યા રહેવું પડતે, ન બૂમાબૂમ કરવી પડતે, ન દુઃખી થવું પડતે, ન રડવું પડતે. અને આટલું જ ભૂલ્યો તેમાં દુઃખી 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 થઈ ગયો. અને એટલે જ તો શંકરાચાર્યજીએ જગતને માયા કીધી. જે નથી તે જણાય છે, જે છે તે નથી જણાતું. કરતા એટલે શું? જે કંઈ થઈ રહ્યું છે મેં કર્યું છે, મારા વડે થયું છે, એવો ભાવ. આજુબાજુ જે છે એ પૂતગલ મારું છે. પૂતગલમાં જે થઈ રહ્યું છે એ મારામાં થઈ રહ્યું છે. આટલી મિથ્યા દ્રષ્ટિ જે પ્રભુ કહે છે. પૂતગલમાં જે થઈ રહ્યું છે, પછી ભલે પૂતગલમય શરીર હોય, પૂતગલમાં જે થઈ રહ્યું છે આટલું જ યાદ રાખો ને. જો આની બી પરીક્ષા હોય તો આટલું જ લખજો. પૂતગલમાં જે થઈ રહ્યું છે તે મારામાં થઈ રહ્યું છે, એ મિથ્યા દ્રષ્ટિ સર્વ દુઃખનું કારણ છે. ભૂખ લાગે છે, ભૂખ લાગે છે, ભૂખ લાગે છે. મને તો લાગે છે અમારું ડિનર ટાઈમ છે હમણાં. તો ભૂખ લાગે છે, બરાબર છે, પણ ભૂખ શરીરને લાગે છે, આત્માને લાગી શકે નહીં. આત્માનું સ્વરૂપ જ એવું છે કે એને ભૂખ લાગી શકે નહીં. ભૂખ શરીરને લાગે છે, પરંતુ શરીર અને આત્મા એટલા નિકટ છે. નિકટ ઇન ધ સેન્સ એક જ આકાશ પ્રદેશ પર બંને છે.
આ પૂતગલમય શરીર અને આત્મા નિકટ, એટલે એટલો નિકટ, આ બે પણ નિકટ ન કહેવાય, કારણ કે બે જુદા આકાશ પ્રદેશ પર છે. ઇમેજિન યુ સિટિંગ ઓન હિમ. સો નિકટ, એટલા નિકટ છે કે અહીંયા કહ્યું તેમ તાદાત્મ્યપણું થઈ ગયું છે કે જાણે બે એક જ છે અથવા બે છે જ નહીં. એટલે હવે શરીરને લાગી હોય કે જેને બી, યુ કેન ઓલવેઝ સે મને લાગી છે, બિકોઝ હવે શરીરને આત્મા ભિન્ન ભાસતા જ નથી. જ્ઞાનીની કૃપાથી તો આપને સમજાય છે બૌદ્ધિક સ્તરે કે હું અને શરીર ભિન્ન છે. આત્મા બાત્મા નહીં લાવતા વાંચવામાં, હું અને શરીર ભિન્ન છે. પણ એ બોધ ના હોય. ભૂખ શરીરને લાગે છે, તું આત્મા છે, તાદાત્મ્યના કારણે તું કે છે મને ભૂખ લાગે છે. હજી ગહન માન્યતા તમારી એ જ છે. મને ઊંઘ આવે છે, મને નથી આવતી, તારું મોડું જોઈને કહું છું. હું તો પરમ દિવસે આવી ગયો તો આજે આવ્યો સવાર. તો મને ભૂખ લાગી. સ્ફટિકની બહુ નિકટ લાલ ફૂલ મૂકશો ને તો સ્ફટિક પણ લાલ દેખાશે, પણ સ્ફટિક જુદું છે અને લાલ ફૂલ જુદું છે. ગમે તેટલું તને નિકટ લાગે કે એક રૂપ લાગે તો પણ આત્મા અને દેહ બંને જુદા છે એમ પ્રભુ કહે છે. જે વાત અજ્ઞાનીના ખ્યાલમાં નથી આવતો અને વિચારવાનના ખ્યાલમાં આવી જાય છે. બહુ મહત્વની છે. તો શરીર મંચ પર બધા નાટકો થાય, હું તો દર્શક માત્ર છું. આટલો તારો ધર્મ છે, આટલો તારી સાધના છે, અને આ સિદ્ધિનું રહસ્ય છે. આ વિચાર વિના આપોઆપ થાય, કઈ યાદ કર્યા વિના આપોઆપ થાય તો તું સમજી લેજે કે તે આ ભાવમાં આત્મસિદ્ધિ પ્રાપ્ત કરી છે. ભલે આત્મસિદ્ધિ શાસ્ત્ર કંઠસ્થ હોય તો પણ આત્મસિદ્ધિ નથી થઈ. બે અલગ ચીજ છે. આત્મસિદ્ધિ તો ત્યારે કહેવાશે જ્યારે સહજ રીતે શરીરને ભૂખ લાગી છે, શરીરને વાગ્યું છે, શરીરને આ થયું છે, શરીરને આ થયું છે. સાધનાનું સૂત્ર બસ આટલું જ. હું દ્રષ્ટા છું. આ જાગૃતિ જે જાગેલો છે તે બુદ્ધ છે. હવે પેલા રૂપકમાં જુઓ તો જે નીચેનો પક્ષી છે એ ફલને ભોગવે છે. કરતા બોલો ભોગતા બોલો, કરતા ભોગતા ઓલવેઝ ગો ટુગેધર. હું કરું અને સ્વાદ લઉં, આ એની માન્યતા આ ડાયમેન્શન ઉપર, આ પ્લેન ઉપર એ જીવે છે કે જે બાજુનું છે મારું છે અને હું એને ભોગવી અને સુખી થાઉં. પરંતુ ભગવાનનું વચન છે પશ્ચાત દુઃખ તે સુખ નહીં. જે સંયોગિક છે એ સુખનો આભાસ જ ઊભો કરી શકે, એ સાચું સુખ નથી. અહીંયા તો ખાલી આટલું કીધું, પશ્ચાત દુઃખ તે સુખ નહીં. આગળ જઈને પૂછશે એ અલ્પ સુખ પણ સુખ છે કે સુખનો આભાસ છે? તે વખતની તમારી વ્યાખ્યા, તે વખતની તમારી ધારણા, તે વખતનું તમારું વલણ ના કારણે તમને સુખ ભાસ્યું છે. તું પેરિસ રહ્યો 3-4 દિવસ તો તને કોઈ વાર ઇડલી ઢોસા નહીં મળ્યા હોય કે એવું બધું નહીં મળ્યું. મને ખબર તું સર્વાના ભવનમાં ગયો તો મેં આઈ એમ મોનિટરિંગ યુ, બટ કંઈ મળે નહીં. તે વખતે એમ લાગે કે એક ઢોસો મળી જાય તો બસ. ઇન્ડિયા ખાલી એટલા માટે જ આવું, પછી પાછું તરત પેરિસ જવું છે. સો તે વખતની તારી ભૂખ વખતની તારી ધારણા, તારી વ્યાખ્યા, તારું વલણ કોઈ વાર પછી જે મળ્યું હોય તે તમે ખાઈ લીધું, એનું હમણાં પેટ ભરેલું છે. એક સાદા ઢોસા ખાવા છે તો તું કહેશે હમણાં થેપલા ખાઈને આવ્યો છે. ભાઈ સાહેબ સવારના આવ્યા, બપોર સાંજના ઉઠ્યા, ઉપર થેપલા ખાવા આવ્યા અને પછી સત્સંગમાં આવ્યા. થેપલા તે બરાબર દબાવ્યા હોય. હવે એ ઢોસો કેટલો સુખરૂપ છે. તો કે બાપા પ્રસાદી હોય તો, એટલે મારે પછી બોલવાનું કે આ પ્રસાદી છે કે આ પ્રસાદી નથી. બે ભાગ છે એમ
કે એક ફ્રેન્ડશીપથી આપું છું કે એક પ્રસાદી આપું છું. આઈ ડોન્ટ અન્ડરસ્ટેન્ડ દેટ, બટ ઇફ યુ અન્ડરસ્ટેન્ડ ઇટ ફાઇન. તો તે વખતની વ્યાખ્યા, તે વખતની ધારણા, તે વખતનું વલણ અને પછી સેમ ભાવ ન રહેતો હોય તો એને આભાસ કે જે સુખ નહીં. એટલે પશ્ચાત દુઃખ તે સુખ નહીં, પણ જે સુખ તે પણ ખરેખર સુખ છે. ક્વેશ્ચન જ પૂછ્યો 16 વર્ષની ઉંમરે, ક્વેશ્ચન, લક્ષ્મી અને અધિકાર વધતા શું વધ્યું તે તો કહો. તમને લાગે છે કે એ આન્સર છે કે ક્વેશ્ચન છે? ક્વેશ્ચન બી છે ને આન્સર બી છે. ક્વેશ્ચન માર્ક, પણ તમે ગાઓ ત્યારે તમને આન્સર મળતું હોય એવું લાગે. એ દૈવત છે પ્રભુ. લક્ષ્મી અને અધિકાર ઘટતા શું ઘટ્યું તે તો કહો. બધા ડોકા હલાવે છે, પણ થોડી લક્ષ્મી ઓછી થઈ જાય તો ડાચો આટલું નાનું થઈ જાય છે. એટલે સાંભળ્યું છે, બુદ્ધિ ગમ્ય પણ લાગ્યું છે, પણ કંઈક હજી ભાષણના લેવલ પર નથી. હજી આવા 1000-2000 સત્સંગ કરજે તું પહેલા. 2000 સત્સંગ. હમણાં જ કઈ વિડીયો તો દેખાડી તો કંઈ કેટલા 17,000 કલાક હું બોલ્યો છું, કંઈક એવું આવ્યું હતું. તું ગાંડો છું? હું બેઠેલો તે સભામાં કે હું ગાંડાઓની સામે બોલું છું. કારણ કે 17,000 કલાક બોલ્યા પછી બી જો તમને સમજાતું નહીં હોય કે આ પૂતગલમાં થાય છે, તારામાં નહીં. હવે મારે કેટલી આશા રાખવી ને તમારે કેટલી આશા રાખવી વિચારજો. 17 ના 34,000 બી લો, આયુષ્ય રહ્યું તો 34,000 કલાક બોલ, પણ તમને તો સમજવાનું નામ જ નથી લેતા. જીવનને થોડું તપાસો. My very favorite philosopher Socrates says, an unexamined life is not worth living. Unexamined life is not worth living. But who has the time to examine? Who has the time? You are always running. પહેલા અર્થ માટે, પછી કામ માટે. પહેલા ભેગું કરવા માટે, હવે ભોગવવા માટે. હવે ભાઈને સ્વિટ્ઝરલેન્ડ, ઇટલી જવું છે, પહેલા કમાવવું હતું. સર્વની આ સ્થિતિ છે, સર્વની. ભેગું કરવું, વધી જાય એટલે ભોગવવું, ઘટી જાય એટલે ભેગું કરવું, વધી જાય એટલે ભોગવવું. તમે થાકી ગયા, મારું સાંભળીને થાકી ગયા, પણ કરતા થાકતા નથી. આ ચાલ્યા જ કરે. તમને ખબર બી નહીં પડી. નાઉ આઈ એમ ચેન્જિંગ ધ નેમ ઓફ ધ ગ્રુપ્સ. નાઉ યુ વિલ રિયલાઇઝ યુ હેવ ગ્રોન ઓલ્ડ. Like the whole Sarvarpit group will be called Sharnarpit, and the Sharnarpit will be called Premarpit. Premarpit mate, I have to find some word who are just meters away from death. That time you realize, હવે બસ આખી જિંદગી ઝોલી લઈને કાંકરા ભરતા ગયા અને વજન વધતું ગયું, એટલે તમને એમ થયું કે મારી પાસે કંઈક વધે છે. એન્ડમાં ખબર પડે છે કે હીરા નતા, કાંકરા હતા. એટલે કાંકરા એટલે કંઈ મળશે નહીં, અર્થાત તમે ખાલી જ રહ્યા. પણ તમે પેલો ભ્રમ શું છે? વજનના કારણે કે ઘણું ભેગું કર્યું, પણ એક રોગ આવશે અને જ્યારે ડોક્ટર્સ વિલ ગીવ અપ હોપ, ત્યારે તમને ખબર પડશે તમે કાંઈ ભેગું કર્યું નથી. કારણ કે ચિત્તની સમાધિ રહેતી નથી અને પૈસાથી હવે કોઈ ઉપચાર થવાનો નથી. તમારી કિડની ફેલ થઈ જાય છે, કોઈ ડોનર મળતું નથી, એક્સેટ્રા. મેની થિંગ્સ કેન હેપન. જસ્ટ ટર્ન બેક, revisit your life 5 years, 10 years, 15 years, 20 years back. You are same. તમારા વિકારો બી સેમ છે, તમારી વૃત્તિઓ બી સેમ છે, તમારી પ્રવૃત્તિ બી સેમ છે. યુ હેવ નોટ ગ્રોન. 20 વર્ષ પાછળ લઈ જાઓ, હજી એનું એ જ રમકડા તમને જોઈએ છે. બસ મન તો બહુ ચાલાક છે. એ કે જો વિચારવા બેસું ને, શ્રીમદજી કહે છે
તેમ જો વિચારવા બેસું ને કે લક્ષ્મી અને અધિકાર વધતા શું વધ્યું તે તો કહો, પરિવાર વધતા શું વધ્યું તે તો કહો, દેશ પરદેશ ફરી ફરવા જતા શું અનુભવ્યું તે તો કહો. બધે અમે જે બધું જ સેમનું સેમ. 3 વર્ષે લંડન ગયો પણ હજી ક્યાં ડસ્ટબિન હોય, આ બધું જ સેમનું સેમ, નથિંગ. એ જોઈને આઈ વોઝ જસ્ટ ક્વેશ્ચનિંગ માય સેલ્ફ, તું તો સેમનો સેમ નથી રહ્યો. નથિંગ હેઝ ચેન્જ. મીન્સ I felt I had just come a week before the Dharma Yatra. Nothing has changed. London was the last, I think, before COVID. Nothing has changed. But has something changed in you? Why don't you revisit 20 years of your life and think? But you won't think, because if you think, you will realize nothing but emptiness is there. You have been doing bhakti, meditating, everything, but that emptiness is there, that loneliness is still there. You need some object to hook onto. Same, 20 years back also it was same. Now also it is same. You are not in that bliss. You are not in that solitude. So you will realize, but જો વિચાર કરવા બેસો કે તમે શ્રમ કેટલું કર્યું ને તમને ઉપલબ્ધિ કેટલી થઈ, તો કે આઈ બીન વર્કિંગ 10 hours, 12 hours, say 14 hours also. આટલો બધો શ્રમ, દેશ પરદેશ, આ તે ઘણું વિકલ્પો તો નોનસ્ટોપ. એની સામે ઉપલબ્ધિ મને શાંતિ કેટલી, સુખ કેટલું, સમાધિ કેટલી, સ્થિરતા કેટલી, એ બતાવો. તો ચારેયમાં 20 વર્ષ પહેલા જે જવાબ હશે એ જ જવાબ હશે. નાઉ યુ ડોન્ટ એના વિચાર વિવેકપૂર્વક શાંત ભાવે જો કર્યા, પણ યુ વિલ નોટ ડુ ધી. તમારું મન બહુ ચાલાક છે. તમને ખબર છે કે 0 જ આવવાનું છે. જો વિચારવા બેસે તો એક જ દિવસ કાઢવાની જરૂર છે અને જીવન બદલાઈ જશે. ઓનલી બાય 1 day, નોટ 1 lecture, but 1 day શાંત ભાવે વિચારવા. Your life will change. But your ahankar cannot see you dukhi and empty. So ahankar says, પણ પેલો પ્રોજેક્ટ તો પૂરું કરી દઉં ને, કમિટમેન્ટ છે મારું, અને એ પ્રોજેક્ટ હજી પૂરો થશે એની પહેલા તું બીજો પ્રોજેક્ટ સ્ટાર્ટ કરશે. માઇન્ડ યુ, હું જાણું છું મનને. અને એ પ્રોજેક્ટ પૂરું થશે એની પહેલા ત્રીજું પ્રોજેક્ટ સ્ટાર્ટ થશે. યુ વિલ નોટ ગેટ દેટ ટાઈમ ફોર 30-40 years to think લક્ષ્મી અને અધિકાર વધતા શું વધ્યું. એન્ડ યોર અહંકાર આ મન બહુ ચાલાક છે, અને મનમાં આ અહંકાર છે, એ કેન નોટ સી હિમસેલ્ફ અનસક્સેસફુલ એન્ડ દુઃખી, એટલે એ ટાઈમ કાઢશે જ નહીં. હું જ કહું છું ટાઈમ કાઢશે નહીં. બિકોઝ ઊંડે તમે જાણો છો કે આપણે ફેલિયરના લિસ્ટમાં આવશું. એના કરતાં વિચારીએ જ નહીં ને વધારે કામ કરતા રહીએ તો કેવું. અને ઓપ્શન તો છે જ, હવે સેવાનું કામ કરી લઈએ. વિચારવાનો ટાઈમ નહીં રાખવાનો, કારણ કે વિચારવાનો ટાઈમ રાખશો તો ક્રાંતિ આવશે જીવન, અને ક્રાંતિ આવશે એટલે ભ્રાંતિ તૂટશે, અને ભ્રાંતિ તૂટશે એટલે શાંતિ આવશે. શાંતિ જોઈએ પણ આ ક્રાંતિ નથી જોઈતી. તોફાન તો લાવવું જ પડશે, તોફાન તો લાવવું જ પડશે. મન એની ચાલાકી કરે છે, પણ તું જો નિરીક્ષણ કરે, ઇફ યુ ચેક all your shram and all your uplabdhi, you will realize you need to do something war front પર. 15 મિનિટનું પોણો કલાક સુધી પહોંચ્યો ભલે ધ્યાનમાં, કે પોણો કલાકનો 4 કલાક સુધી ભલે પહોંચ્યો, પણ હજી સંકલ્પ વિકલ્પ નોન સ્ટોપ ચાલે છે. પ્લાનિંગ મોડ. આઈ એમ ગોઈંગ ટુ ટેક અ મેડિટેશન ઓન ધીસ, કે હાઉ ટુ ડ્રોપ યોર પ્લાનિંગ મોડ. Especially for people like us, who have to be like one program પછી another. So planning mode માં જ રહેવાનું એ થાય કે 5 મિનિટ બી મળે તો ચલો કંઈક પ્લાનિંગ. No, how can you keep this? Both will teach you this. હમણાં ટાઈમ નથી મેડિટેશનનું આનું, પણ we'll do it sometime. How to drop the planning mode and in such a way that you can pick up when you want it again. હું ત્યાગવાનું, કચડી કાઢવાનું, નષ્ટ કરવાનું, ફેંકવાનું નથી કહેતો. આમ ખાલી રાખો, અત્યારે મારે ટાઈમ નથી જોવાનો, તો મેં આમ રાખી દીધું છે.
અને પછી જ્યારે જોવું હશે ત્યારે હું જોઈશ, પણ હમણાં નહીં. Let's try that. So, સ્વયંનું નિરીક્ષણ કર્યા કરો. Now what happens that નીચેના ડાલનું જે પક્ષી છે, દુઃખી છે બિચારો, ફળ મળે છે તો બી દુઃખી છે, કારણ કે it's a whole package of expectations, anxiety, stress, everything. એની દ્રષ્ટિ ઉપર જાય છે અને ઉપરનો પક્ષી એના જેવો છે છતાં કેટલો શાંત છે, કેટલો સ્થિર છે, કેટલો સુખી છે એ જુએ છે. એને કોઈ ફરમાઈશ નથી, કોઈ ફરિયાદ નથી, કોઈ ફરમાઈશ બી નથી અને કોઈ ફરિયાદ નથી. અને કેટલી બધી ફરમાઈશો છે અને એ પ્રમાણે ન મળે એટલે કેટલી બધી ફરિયાદો છે. એ ઉપરનું પક્ષીને જોઈએ છે, એને કોઈ કંપન જ નથી, કારણ કે કોઈ કામના જ નથી, એટલે કોઈ ભય નથી, કોઈ સ્પૃહા નથી. આ જ વૃક્ષ ઉપર રહે છે, જરા ઉપરની ડાલ પર છે, એની આજુબાજુ પણ એ જ ચીજો છે જે મારી આજુબાજુ છે, અને છતાં ત્યાં કોઈ કંપન નથી. એટલે એ ડોક થોડી ઊંચી કરી તેમાં વિચાર કરતો થયો. તું તારી દ્રષ્ટિ થોડી ઊંચી કરે, ऐसे भी जी सकते हैं, એવો વિચાર આવતો. આપણી ભૂલ એ થાય છે કે આપણે સાક્ષીનો અભ્યાસ શરૂ કરીએ છીએ જ્યારે આપણે ફ્રેક્ચર પડે ત્યારે, જ્યારે આપણે કોઈ ફાઇનાન્શિયલ લોસ આવે ત્યારે, શરીરમાં રોગ આવે ત્યારે, ટૂંકમાં દુઃખ આવે ત્યારે આપણે થાય કે ગુરુદેવે શું કીધેલું, ગુરુદેવ રાકેશજીએ શું કીધેલું કે સાક્ષી ભાવમાં રહેવાનું, ખાલી જોયા કરવાનું, અને તમે અસફળ જ થશો, કારણ કે તમારી સ્ટાર્ટ જ રોંગ છે. જ્ઞાનીઓની ભલામણ છે કે સુખના સમયમાં સાક્ષીનો અભ્યાસ સ્ટાર્ટ કરો. એટલે કે ટૂંકમાં પુણ્યોદય જ્યારે હોય, તમારું ઈચ્છિત બધું જ થતું હોય, ત્યારે અચાનક આ જાગૃતિ લાવીને એના ભોગતા નહીં બનો, થોડા છૂટા થઈને એના દ્રષ્ટા બની જાઓ. બસ સુખના સમયમાં અરે પ્રભુ આટલી મહેનતથી તો માંડ આ મળી છે. કઈ ગાડી પિયુષભાઈ? લેમ્બોર્ગિની. ચાલો, જુદા જુદા દેશમાં જુદું જુદું બોલાતો હશે એવું હું માનું છું. હા, તો આટલી મહેનત કરીને આ પ્રાપ્તિ થઈ, હવે તમે કહો છો એને ભોગતા નહીં થાવ, એના દ્રષ્ટા. ખાલી સંસાર નહીં, ધ્યાનમાં પણ કેટલા દિવસોથી ધ્યાન કરતા આજે આમ શાંત સંવેદનાઓ થવા, આમ કહીએ ભોગવતો નહીં, દ્રષ્ટા રહે છે. હવે તમે 20 વર્ષથી ધ્યાન કરતા હોય ને કોઈ દિવસ શાંતિનો અનુભવ ન કર્યો હોય, આજે એક પેલી શાંતિની ઝલક આવી, તમારે શું કરવાનું? દ્રષ્ટા રહેવાનું. એના પણ એ બી પર્યાય છે. અને જ્ઞાનીઓએ તો જે ધ્રુવને પોતાનું સ્વરૂપ માન્યું, તો આ તો બધું એની બહાર ગયું, મારામાં નથી, હું તો ફેરફાર વિનાનો ઇટર્નલ સ્વરૂપ છું. એટલે એના બી દ્રષ્ટા. એટલે સંસારમાં બી કેટલી મહેનત કરીને કઈ ઉપલબ્ધિ થઈ, કે સાધના કરીને કેટલા વખત પછી કઈક ભાવ આવ્યા, ભાવ ઉપલબ્ધિ થઈ. આ ઉપલબ્ધિ થતાની સાથે તમારે ઉપરનું પક્ષી જોવાનું, કે એની બાજુ પણ ફળ હતા પણ એ દર્શક જ રહ્યો, તો સ્લાઇટ મન કચવાશે કે એના કરતા હું દુઃખમાં સ્ટાર્ટ કરીશ ને, એમ નહીં થાય. તમે અત્યારે ભોગતા બનવાનું શરૂ કરો, શુભમાં, પુણ્યના ઉદયમાં, અને એમાં તમે થોડા થોડા છૂટા રહી શક્યા, એ બહુ તકલીફ નહીં આપે, તો કોઈ વાર દુઃખ આવશે જ નહીં. અથવા તો કષ્ટ રૂપે દુઃખ આવે, કષ્ટ આવે તો પણ એમાં સહેજે તમે સાક્ષી રહી શકો. કારણ કે સ્લાઇટ બારી ખુલે ને પછી આખી બારી ખુલવાની સંભાવના રહે. બંધ હોય ને જંક લાગી ગયું હોય તો તમે તો જેમ છે એમ રહેતું. પેલાને ખ્યાલ જ ના આવત જોઈએ, ઉપરનું પક્ષી ન જોતે તો, કે હવે આ ધીસ ઇઝ લાઈફ, કભી ખુશી એ
કભી ખુશી કભી ગમ જેવું છે જ નહીં. મંદ દુઃખ તીવ્ર દુઃખ એમ બોલ. સુખ છે જ નહીં. મંદ દુઃખ ને વ્યવહારમાં શું કહેવાય? ખુશી. કભી ખુશી કભી ગમ. ज्ञानी कहते हैं कभी मंद कभी तीव्र, लेकिन होता है दुख, क्योंकि तू भोगता है. તું કરતા બને છે એનું દુઃખ છે. તારા પાપના ઉદયના કારણે નહીં. પાપના ઉદયમાં સૈનિક મહારાજા પરમ સુખી છે અને એની મૂર્તિના દરરોજ પક્ષાલ પૂજા થાય છે. જે નરકના દુઃખ ભોગવે છે તેના પક્ષાલ પૂજા કરો છો. મારું તો ધ્યાન વધારે આરતી કરતા વધારે ત્યાં કરે. સોરી માવી સ્વામી, પણ આમ તો બધા સમજુ છે, બધા તીર્થંકર ભગવાન, પણ વારંવાર કે આટલા દુઃખમાં અને આપણે સાઈડ ફોલ્લી થઈ હોય, માથું દુખતું હોય, પહેલો જ વિચાર આવે એનો વી હેવ દેટ ડાઉનવર્ડ સ્પાઇરલ થિંકિંગ નો રીત, એ આખી હેબિટ. વી થિંક ઓફ ધ વર્સ્ટ. ખાંસી એક આવે એટલે ચોક્કસ કોવિડ થઈ ગયો. એટલે આપણું મન જ વર્ષ સુધી પહોંચાડે. આપણે કાંઈ નહીં, ગઈકાલે તે કે ઠંડુ પીધેલું એની શરદી છે અને કાલે નીકળી જવાનું છે. પણ વી હેવ અ હેબિટ. વી આર મોસ્ટ પાવરફુલ ઇન ધ નેગેટિવ મોડ. યુ નો ધેટ. વી આર મોસ્ટ પાવરફુલ ઇન ધ નેગેટિવ મોડ. એવી કલ્પનાઓ કરે કે જેની કલ્પના તમને નહોતી, એવી કલ્પના. આ તો તારા સુખને શાશ્વત બનાવવાની કલા છે. તારું સુખ હું છીનવી નથી લેતો કે ધ્યાનમાં માંડ અમને 2-3 દિવસથી એકદમ સુંદર સ્ટીલનેસ ફ્રોઝન થાઉં છું. એનો દ્રષ્ટા આટલું તો ભોગવવા દો. કેટલી મહેનત કરી. અરે તારા સુખને શાશ્વત કરવાની આ રીત છે. તું હમણાં ભોગવી લેશે ને એટલે કાલના ધ્યાનમાં તું એક્સપેક્ટ કરશે અને કાલનું ધ્યાન બગડી જશે અને પશ્ચાત દુઃખ તે સુખને. હવે સંયોગની તો વાત નથી કરતો હું. આજે જે તો મજા કરી ધ્યાનમાં, એટલે કાલે તું એક્સપેક્ટ કરશે કે હવે તો આપણે આવડી ગયું છે, આપણી બારી ખુલી ગઈ છે હવે, અને કાલે કઈ નહીં થાય પાછું. તારા સુખને શાશ્વત બનાવવા માટે પ્રભુએ આ કલા શીખવાડી છે કે તું દ્રષ્ટા રહે. દ્રષ્ટા, માત્ર દ્રષ્ટા. પકડવા જઈશ તો દુઃખનું કારણ સેવીશ. દ્રષ્ટા રહીશ તો સુખનું કારણ સેવીશ. જરાક તારી મુંડી ઊંચી કર, તારી દ્રષ્ટિ ઊંચી કર અને પેલો પક્ષી કેમ સુખી છે, એ શું કરે છે કે જેથી સુખી છે એનો વિચાર કર. કર્મ નહીં જોતો. તો કે હા હું તો કેરી ખાતો હતી, એ તો કેરી ખાય છે. કર્મ નહીં જોતો. ત્યાં ભોગતા છે કે સાક્ષી છે, ભોગતા છે કે સાક્ષી છે. અને એને થોડો ધક્કો, પ્રભુએ એવો ધક્કો માર્યો છે આ બોધમાં તો કે આપણે એમ થાય કે આટલું ઇઝી હોય તો મિસ કરવા જેવું નથી. આ બહુ. નજર ઊંચી કર. તારી ભૂલ જ એ છે કે તું દુઃખમાં શરૂ કરે છે. આટલું બધું દુઃખ પડે છે તો પણ તારી દ્રષ્ટિ પેલા પક્ષી ઉપર કેમ નથી જતી? આ બે પક્ષી છે ને, એકચ્યુઅલી 2 ડાયમેન્શન છે, 2 દ્રષ્ટિ છે. એક વખત અજ્ઞાનીના વૃક્ષ ઉપર એક જ પક્ષી હોય છે, નીચેનું ડાળવાળો. જ્ઞાનીના વૃક્ષ ઉપર એક જ પક્ષી હોય છે, સાક્ષી વાળો. સંસાર રૂપી વૃક્ષમાં 2 પક્ષી હોય છે, એમ બતાવવાનો હેતુ છે કે જયારે સંસારનો હોલ જોઈએ તો કોઈ ભોગતા રૂપે જીવે છે, કોઈ સાક્ષી રૂપે જીવે છે, પણ જ્ઞાની પાસે એક જ છે. પક્ષી. અને અજ્ઞાની પાસે બી એક જ છે. પણ સંસાર રૂપી વૃક્ષમાં એટલે કે પ્રભુ ગુરુનું અવલંબન લઈને એ સુખી કેવી રીતે હતા? આવું સંગ્રહનો દર્દ હતું, સુખી કેવી રીતે હતા? આવા કુટુંબ કબીલા વચ્ચે રહેતા હતા, સુખી કેવી રીતે હતા? શરીરની આવી તકલીફ કે પેલી આવી, આ બધામાં કેવી રીતે, અને આટલું સાક્ષાત સરસ્વતી જેવું બિરુદ મળે અને તો બી સુખી કેવી રીતે હતા?
અવોર્ડના કારણે કે ભીતર જે સાક્ષિત્વ સધાયું છે એના થોડી થોડી મુંડી ઊંચી કરતા. આપણી તકલીફ તો એ છે કે આપણે દુઃખમાં પણ સાક્ષીનો અભ્યાસ નથી કરતા. સુખમાં તો કરવાના જ નહીં, ભોગવી જ લેવાના. તમે લંડનમાં સાક્ષી રહેશો કે ભોગતા? શું કરશો બોલો? કે બાપા સાક્ષી જ રહેવાનું હોય તો મુંબઈ જ નહીં રહીએ. ચાલો, તમે દુઃખી થવાના, દુઃખી થાવ ત્યારે તમે મને ફોન કરી શકો છો અને પછી તરત હું બોલાવી દઈશ. ફોન આવશે એટલે મને ફોન કરો, છૂટ તમે. પણ મને ફોન કરો, નેક્સ્ટ ડે તમારે કાયમ માટે ઇન્ડિયા આવી જવાનું. દુઃખમાં એ ઘણું ઇન્વેસ્ટમેન્ટ છે આપનું. દુઃખમાં એ રસ પડે છે. એક બેન હતા, એનો વર જુગાડીને દારૂડિયો. કાંઈ પૈસા પૈસા કમાવાની વાત નહીં, મારપીટ કરવાની, ગાળો આપવાની, બસ આ જ કામ. એમની દીકરી હતી, અપંગ હતી, પથારી વશ. એને નવડાવવાનું, ખવડાવવાનું બધું જાતે કરવું પડે. કેટલું દુઃખ. પતિ કંઈ કમાય નહીં એટલે ઘરની આખી આર્થિક જવાબદારી બેન ઉપર હતી અને પાછું મારપીટ કરે અલગ. એટલે સુખ કાંઈ મળે નહીં અને દીકરી અપંગ, એનું બધું જ કરવાનું. એટલે બિચારા જ્યારે બી આવે ત્યારે આ જ વાત કરે અને ઓબ્વિયસલી પણ આંખમાં ચમક હતી. કારણ કે જ્યારે પતિ શ્રેષ્ઠ હોય ને ત્યારે પત્ની સાધારણ બની જાય. પણ જ્યારે પતિ સાધારણ હોય ને હોશિયારી વગેરે ત્યારે પત્ની શ્રેષ્ઠ બની જાય. તારી આંખ બંધ ન થઈ જાય, ધ્યાન રાખજે. હા કે હા આમ જે તું જોવે છે. પ્રોબ્લેમ એ છે કે સત્સંગમાં ખાલી અટેન્ડન્સ ઇમ્પોર્ટન્ટ નથી, અટેન્ટિવનેસ ઇમ્પોર્ટન્ટ છે. પ્રોબ્લેમ એ છે. આજુબાજુવાળાને હું આજ્ઞા આપું છું કે દર 1-2 મિનિટ એક ચોંટ્યો ભરજો. 1-2 મિનિટ. જેટલેક ચીજ જ એવી છે, સાક્ષીત્વનો જેવો નશો હોય ને એવો નશો છે. તમને છૂટવું હોય તો બી છૂટી નહીં શકો એના, એવો જ છે. એના આંખમાં એક ચમક. કારણ કે લોકો એની વાત સાંભળે પછી કે બિચારે ઘર માટે જીવન હોમી દીધું છે, બધા એને શહીદ બનાવી દીધું. એટલે એક પ્રશંસા. એ જ્યારે એના દુઃખની વાત કરે ને, એકચ્યુઅલી પ્રચાર હતો સહાનુભૂતિ લેવા માટે. ભાગ્યવશ એની અપંગ દીકરી મરી ગઈ. હું દુર્ભાગ્યવશ નથી બોલતો, હું ભાગ્યવશ બોલું છું. ભાગ્યના કારણે એની અપંગ દીકરી મરી ગઈ અને આ આઘાતના કારણે એનો વર ઘર છોડીને કાયમ માટે ચાલ્યો ગયો. દુઃખના બંને દ્વાર ખુલી ગયા ઇન ધ સેન્સ હવે એ બેન શાંતિથી સત્સંગ કરી શકે, કઠોપનિષદ કરી શકે, બધું કરી શકે. કારણ કે હવે કઈ છે જ નહીં, ઉદાસ થઈ ગઈ બેન. કારણ કે હવે જે સહાનુભૂતિ મળતી હતી, જે પ્રશંસા મળતી હતી, એના કરતા એના કારણે જે સૂક્ષ્મ અહંકારની પુષ્ટિ થતી હતી, બધું જ ગયું. એને ભજનમાં રસ ના પડે, એને સત્સંગમાં રસ ના પડે. દુઃખમાં એટલું બધું રોકાણ છે, આપનું ઇન્વેસ્ટમેન્ટ છે કે દુઃખી છે જાણ્યા પછી પણ કોઈ વાર દુઃખથી મુક્ત થવું નથી. આ પ્રેમાર્પિત એજમાં જો તમને કોઈ એકાદ સર્જરી કે કંઈક આવી ગયું ને, તેની પણ એક થ્રિલ હશે. ઓકે, ઇફ યુ ફીલ આઈ એમ જોકિંગ તો એક્સપિરિયન્સ ઇટ ફર્સ્ટ હેન્ડ. કે આમ હમણાં તમને કે જરાક તમને ફ્રેક્ચર થઈ ગયું છે તમારું, એ તમને એકચ્યુઅલી યુ કેન અન્ડરસ્ટેન્ડ હુમ આઈ એમ ટોકિંગ અબાઉટ. તમને તમારા મુખ ઉપર ચમક આવશે. ભલે 5-10નું પાણી કરશો એનું વાંધો નહીં, પણ જે લોકો ખાસ કામાને મળવા આવે, આ બધું ગમે. તમને એમ થાય કે અરે 3 દિવસમાં છુટ્ટી હોસ્પિટલ. તમે કહેશો અઠવાડિયું રાખો, કાંઈ મેડિક્લેમ છે ને.
અને ભૂલે ચૂકે એમ કે સર્જરી નથી, તમારું પ્લાસ્ટરથી થાય એમ છે, તમે ઉદાસ થઈ જશો. તમે માનતા નથી, બીકોઝ વોટ આર ધ થ્રિલ યુ હેવ ઇન લાઈફ ઇફ યુ આર નોટ અ સાધક. અથવા સાધક તો આખી વાત અલગ છે. કૃપાદેવની અનંત કૃપા છે આપના ઉપર કે એક પર્પસ ને પેશન આપ્યું છે. ધંધો હવે કરવા જરૂર નથી, પણ સમ્યક દર્શનની મહેનત તો બાકી છે ને. યુ હેવ ટુ વર્ક હાર્ડર દેન બિફોર. જે 5 વાગ્યામાં ઓફિસ જતા હતા ને એના કરતા બી 4 વાગે ઉઠીને કામે લાગવું પડશે. એટલું બધું કામ બાકી છે. જાતે અનુભવો. જ્યારે દ્રષ્ટા બનીને જીવશો તમને આશ્ચર્ય થશે કે આટલો વખત હું કેવી રીતે ભોગતા રૂપે જ રહ્યો. આશ્ચર્ય થશે. સમ્રાટ હોવા છતાં કેમ ભિખારીની જેમ રહ્યો હું. અમૃત પ્રાપ્ત હતું છતાં કેમ ઝેર પીધે રાખ્યું. આટલો બધો દુઃખી કેમ હું રહ્યો જ્યારે માત્ર ગિયર બદલવાનું હતું, ખાલી પેલી ડાલના પક્ષી બનવાનું હતું. કાંઈ જ બારમાં ફેરફાર કર્યા વિના માત્ર સાક્ષીત્વની વાત. જ્ઞાનીને વચમાં સાક્ષી છે. સંસારના પદાર્થોના સંયોગ અને એ વચ્ચે સાક્ષી ભાવ છે. એના કારણે સુખી છે. વિકાસ ક્યારે બી ઉધાર ન થઈ શકે. સાક્ષીની માત્ર વાતો સાંભળવાથી કે વાંચવાથી સંતોષ નથી થવાનો. ગરમી હોય તો હિમાલયના ફોટા જોવાથી કે બરફની વાતો સાંભળવાથી ઠંડી મળે છે. કાગળ છે, વાતો છે, ઠંડી છે. બોલજો. કાગળ છે, વાતો છે. એટલે તમને બહુ તકલીફ પડશે. અને તમારી તકલીફ હું એક ગધેડાના દ્રષ્ટાંતે સમજાવું. બધું પૂરું થવાનો ટાઈમ આવી જશે. એટલે એક ગધેડો પુણ્ય નગરી, ધર્મ નગરી કાશીનો. અનફોર્ચ્યુનેટલી આજુબાજુ બધા પંડિત જ હોય. એને બી પંડિત બનવાનો શોખ થયો. ગધેડાને બી બુદ્ધિ અલ્પ પણ એની સ્મૃતિ બહુ સારી હતી. સ્મૃતિ એટલે યાદ શક્તિ એની બહુ સારી. બુદ્ધિ તો ગધેડા, બુદ્ધિ એટલે ગધે. ખૂબ શાસ્ત્રો એને કંઠસ્થ કર્યા. દરેક સત્સંગમાં જાય. કાશીમાં તો તમે દરરોજ જુદી જગ્યાએ સત્સંગ કરવા જાઓ તો આયુષ્ય પૂરું થાય ત્યાં સુધી રિપીટ ન થાય એટલી જગ્યાઓ છે. ખૂબ સત્સંગ કરે, શાસ્ત્ર કંઠસ્થ કર્યા અને એકદમ વિદ્વાન ગધેડો બન્યો. જાત હજી બદલાઈ નથી એટલે ગધેડો જ રહે છે, પણ વિદ્વાન. એને ઘણું કાશીમાં છે ને ભાંગનું ચલન સારું એવું છે. ભાંગ તો એને ભાંગ વિશે સાંભળેલું. પછી ભાંગમાં કેવી મસ્તી ચડે એ સાંભળેલું. પછી ભાંગમાં કેવી દુનિયા ભૂલાઈ જાય, આંખ ખુલ્લી હોય ને છતાં ભૂલાઈ જાય. એ એક્સપિરિયન્સ કંઈક અનેરો જ એક્સપિરિયન્સ છે. આલ્કોહોલ ભાંગ એક્સપિરિયન્સ. સૂઈને તમે જગત ન દેખાય, જણાય, સમજાય એ અલગ વાત છે, પણ બધું ચાલતું હોય અને આમ કીક લાગે ને બધું. તો ગધેડો છે ને અંતે તો આવું જે કરે તે ગધેડો, અથવા તો ગધેડાને આવું થાય જેવી. તો એને થયું કે લાવ એકવાર ભાંગનો અનુભવ કરવો જોઈએ. He happened to pass through some bookstore. His eyes fell on Encyclopedia Britannica. એને પાના ઉતલાવ્યા અને ભાંગ એનું છોડ કેવું હોય એ પિક્ચર જોયું, એના વિશે થોડું વાંચ્યું અને હવે એને થયું કે ભાંગનો એકવાર તો અનુભવ કરવો છે. એક દિવસ તળાવના કિનારે આગળ જતો હતો ને જેવું એને પિક્ચર જોયેલું ને એવી જ વનસ્પતિ, એવા જ છોડ એને દેખાય. પણ હી વોઝ નોટ શ્યોર વેધર આ ભાંગના જ છે કે નહીં. એને એમ તો કે એના કરતાં આ છોડને જ પૂછી જોઉં કે તું ભાંગનું છોડ છો. હવે એ જે છોડ હતો ને એકચ્યુઅલી ભાંગનું નહોતું, એના જેવું હતું. પણ હવે છોડને આટલું કોઈ દિવસ સન્માન જ મળ્યું નથી. આપ ભાંગનું છોડ છો, આવું કોઈ દિવસ એની સાથે કોઈ વાત જ નથી કરી. આટલો પ્રેમ, આટલો સન્માન. એટલે
તમે સમજો, થોડું કોઈ માન આપી દે તો ગાડા ઘેલા નહીં કાઢતા, ને તો આ કાશીના ગધેડા જેવી સ્થિતિ થશે. તો પેલા છોડે બી હા પાડી દીધી, because he loved the respect and love showered upon him. તો એને હા પાડી દીધી. જેવી એને હા પાડી, આખો ને આખો છોડ એને ચડી દીધું ગધેડાએ. પણ હવે ભાંગનું નહોતું તો નશો કેવી રીતે થાય? એટલે એને બહુ કોશિશ કરી, પણ ન નશો ચડ્યો, ન પેલી મસ્તી આવી, ન એની ચાલ બદલાઈ. નથિંગ હેપન. હી સેડ ઓલ ધીસ ઇઝ હમ્બક. આજે લોકો ભાંગના કહે છે કે અમે ભાંગ પીને આવું આવું થાય છે, અથવા તો જે ભાંગ વિશે પુસ્તકોમાં લખ્યું બધું ખોટું છે. તમારી આવી સ્થિતિ થશે. તમે સાક્ષીત્વનો અભ્યાસ નથી કરતા. તમે સાક્ષીત્વના લેક્ચર્સ બહુ ગમે છે, પણ એક દિવસ તમને એમ થશે કઈ શાંતિ જ નથી, સમાધિ જ નથી, ન દુઃખમાં ન સુખમાં. એટલે તમને થશે સત્પુરુષો બી ખોટા અને સત્શાસ્ત્રો પણ ખોટા, કારણ કે મને કોઈ મસ્તી જ નથી, મને કોઈ નશો જ ચડતો નથી. આટલા વખતથી ભક્તિ કરું, ધ્યાન કરું, આટલો સ્વાધ્યાય કરું, પણ જે નશો આવવો જોઈએ, જે મસ્તીની વાત, જે જ્ઞાની દશાની આપ વાત કરો છો, એવી કોઈ દશા જ આવતી નથી ને જ્ઞાન હવે ભરાતું નથી, એટલું બધું અંદર છે. અને છતાં મસ્તી નથી, કારણ કે પ્રયોગાત્મક અભ્યાસ થતો નથી. તમારું દિનચર્યા કે નિત્યક્રમમાં ખાલી શ્રવણ ને વાંચન છે. એટલે જ્યારે તમે મસ્તી નહીં અનુભવશો ને, એક દિવસ તમને એ શાસ્ત્ર અને સત્પુરુષ ઉપર બી શંકા જાગશે કે ખરેખર દેહ છતાં દેહાતીત થવાતું હશે અને અલિપ્તતા રહેતી હશે. અને આમ કર્મ કરો અને છતાં દ્રષ્ટા જ રહો. તમે બીજી ડાલના જ ઊંચી ડાલના જ પક્ષી રહો, અને કર્મ ભલે સેમ હોય તો પણ અહીંયા કરતા છે ને ત્યાં સાક્ષી છે. આવું ખરેખર થતું હશે? કારણ કે તમને તો બધા દેખાય કર્મ, અને પોતાની પરિણીતિ જુઓ તો કોઈ મસ્તી દેખાય નહીં. એટલે તમને શાસ્ત્ર અને સત્પુરુષ ઉપર શંકા આવશે, જેમ પેલા ગધેડાને શંકા આવી તેમ. એટલે પ્રયોગાત્મક અભ્યાસ કરવો પડશે. આ ઉપનિષદનું રૂપક તમને સમજાવી રહ્યો છું ને, એ બી ડરતા ડરતા સમજાવી રહ્યો છું. કારણ કે તમે મને કલાક સવા કલાક જે આપશો એની અંદર વાત તમને સેટ થઈ જશે, બુદ્ધિ ગમ્ય લાગવા માંડશે, અને તમે ત્યાં અટકી જશો. વાત તમારી બરાબર છે, પણ તમને એ પ્રયોગ કરીને અનુભવ કરવાની કોઈ હજી સંવેગ જાગતો નથી. એટલે જે કહું છું એ બી ડરતા ડરતા કહું છું, કારણ કે હું તો વોટ મોર કેન આઈ ડુ? આઈ કેન મોટિવેટ. હિમાલયના ફોટા કેન મોટિવેટ યુ, બરફની વાત કેન મોટિવેટ યુ, પણ નન કેન ગીવ યુ ધેટ ઠંડક. પછી નન એટલે પછી સત્પુરુષ પણ આવી જાય ને સત્શાસ્ત્ર પણ આવી જાય. ઇટ કેન નોટ ગીવ યુ ઠંડક, ઇટ કેન ઓનલી મોટિવેટ, પ્રોત્સાહિત કરી શકે. કરવું તો તમારે પડશે. કેટલો ટ્રુથફુલ હતો પેલો શિષ્ય, જે આત્મસિદ્ધિ શાસ્ત્રોનો શિષ્ય. ઇન વર્સ 59 વોટ ડઝ હી સે? આત્માના અસ્તિત્વના આપે કયા પ્રકાર? વોટ હેપન બિફોર ધેટ? સંભવ તેનો થાય છે અંતર કરી વિચાર કરું તો મને એ સંભવ પોસિબલ લાગે છે. Oh, so yet he has doubt on his guru. No, he is truthfully saying, I am totally convinced intellectually. હવે મને એમાં કોઈ ડાઉટ નથી, but yet I have not experienced it. I want experience. Till then I will not say I have completely understood it. I will use the word સંભવ. આપ કહો છો તો લાગે છે, પણ હું અનુભવતો નથી. ત્યાં આ ગુરુ ઉપરની શંકા નથી, આ સાચો શિષ્ય છે કે જેને સાંભળવા કરતા અનુભવવાની ખેવના વધારે છે. એટલે પ્રયોગ ખાલી કંઠસ્થ કરવાનું હવે બહુ વર્ષો પહેલા એ બધું ભલે કર્યું, હવે પ્રયોગ જ કરો બસ. સાક્ષી રહેવાનું પડે. અને એનું પગથિયું એ છે, પહેલું પગથિયું એ છે કે તમે વધુ દુઃખી થાઓ દુઃખમાં. તમે દુઃખી છો? બહુ દુઃખી થાઓ પહેલા. કેમ ગભરાઈ ગયા લાગે છે?
પૂરી રીતે તમે દુઃખી થાઓ, જ્યારે વિભાવની તીવ્ર વેદના, ભાવનો થાક લાગશે, ત્યારે જ આ જમ્પ મારાશે. ત્યાં સુધી ખાલી સાંભળશો ને તાલી પાડશો, બટ યુ વિલ નોટ. આમાં શું ટાઈમ કાઢવાનો છે? જસ્ટ જાગૃતિ છે, નથિંગ, નો મોર. આઈ ડોન્ટ ઇવન વોન્ટ 1 minute ઓફ યોર્સ એક્સ્ટ્રા. આઈ જસ્ટ વોન્ટ યોર અટેન્શન ટુવર્ડ્સ ધેટ ઉપરની ડાલનો પક્ષી સાક્ષી. હું સાક્ષી છું. આમાં મારામાં કાંઈ વધતું નથી, મારું ઘટતું નથી. મારે રોલ કરવાનો, પણ એ અબંધ ભાવે રોલ કરવાનો. હું તો બાંધી રહ્યો છું એમને. સો પૂરા થાકો, તમે પૂરા થાકો. આમ કાંટાની પીડા તમને ખૂબ થાય, એટલા દુઃખી થાવ. અને પછી વિચારો, આટલું બધું દુઃખ થયું, આપણા કેવા કર્મ હશે, કેવા કર્મ કર્યા હશે કે આટલા દુઃખી. નહીં, કર્મના કારણે હું દુઃખી નથી. નહીં બોલો, કર્તાના કારણે હું દુઃખી છું. આ એક જ જવાબ ઠોક્યા કરજો. હમણાં જો મારી કરતા ભોગતા બુદ્ધિ જાય ને, તો હમણાં જ મારા દુઃખનો અંત આવે. કર્મનો અંત નહીં આવે, એ તો એના ટાઈમે એનો ઉદય પૂરો થશે એટલે અંત આવે. પણ દુઃખનો અંત અબ્બી હમણાં જ થશે. એટલે ઘડી ઘડી આવશે, કારણ કે બીજાને બ્લેમિંગ કરવાનું બધું. હવે તો એવું બધું હું બોલતો બી નથી સત્સંગમાં, કારણ કે પછી તમે છે ને મેન્ટલ કેસ ગણાશો. જો હજી તમે બીજાને બ્લેમ કરશો, હજી કર્મને બ્લેમ કરવાનું આવશે કે સર કર્મ આપણા બહુ અંતરાય, કર્મ બહુ આપણા અંતરાય. પોતાને જ મળવામાં અંતરાયો આવે છે. બોલો, પોતાને મળવામાં અંતરાય ભાઈ સાહેબને આવે છે. એ શું મને સમજાતું જ નથી, એ શું કહેવાય? અંતરાયનો અર્થ તમે શું કરો છો? હું મારામાં સ્થિર થાઉં એમાં અંતરાય. કારણ થવું નથી, સિમ્પલ એઝ દેટ. કર્મના કારણે નહીં, કર્તાના કારણે. રિયલાઇઝ ધીસ એન્ડ સ્ટે એલર્ટ, સ્ટે એલર્ટ, સતત જાગૃત. હા, તારા સંસ્કાર ખેંચશે પાછા. જે ચીજ માટે તારે રાગાત્મક કે દ્વેષાત્મક સંસ્કાર વધારે નાખ્યા હશે, એ ઘટના જ્યારે ઘટશે ને તારે સંસ્કાર તને તરત ખેંચી જશે અને તું પાછો ભોગતા બની જશે, અને કરતા ભોગતા કરતા ભોગતા. અને ત્યારે તરત જ પેલું, અરે वो पतंग नीचे जाए तो क्या करना चाहिए दादाजी? फिर खींचना चाहिए, अपनी ओर खींचना चाहिए कि ढील छोड़नी चाहिए? अपनी ओर. बस લક્ષ્ય પાછું હું સાક્ષી છું, હું દ્રષ્ટા છું. બીજું દાન મારાથી નહીં થાય, બીજું તપ મારાથી નહીં થાય, બીજા કોઈ અનુષ્ઠાનો મારાથી નહીં થાય, બીજી કોઈ સેવા મારાથી નહીં થાય. બનશે એટલું કરશું, કારણ કે કર્મ વિરોધી છે જ નહીં જૈન દર્શન. પણ હું આટલી જાગૃતિ તો રાખીશ, હું કરતા નથી, હું સાક્ષી માત્ર છું. એ જ ઘટનામાં તમે કર્તાના લેવલ પર આવો, દુઃખી થાવ. સાક્ષીના લેવલ પર જાઓ, સુખી રહો. એક વાર કોશિશ કરી જુઓ, પરિસ્થિતિ બદલ્યા વિના ને કર્મને પણ બદલ્યા વિના તમે સુખી થાવ છો કે નહીં. એક વાર ખાલી સ્લાઇટ બારી ખુલશે ને પછી તો તમે મંડી પડશો એના ઉપર. પછી તમારું સુખ સનાતન સુખ રહેશે. કારણ કે યુ વિલ નોટ બી એબલ ટુ એક્સેપ્ટ યોર સેલ્ફ સો ચીપ એન્ડ સો લો કે આવી ચીજનો તું ભોગતા બની જાય. તો ભલે ગમે તેટલો પેલો સાક્ષી વિસ્મૃત થયો છે, પણ એ તારો સ્વભાવ છે, એ ભૂલતો નહીં. તો સાક્ષીનો અભ્યાસ કરતા કરતા તો કે પણ ક્યારે અમનની સ્થિતિમાં હું ક્યારે પહોંચીશ? તમે જે અમન અને બિયોન્ડ માઇન્ડ બધી એ બધી વાત તો એવી લાગે કે જાણે એવું બધું હશે કે નહીં હોય. આ ધ્યાનની આખી પ્રક્રિયા છે ને એ લાંબી તીર્થયાત્રા છે. ઇટ્સ નોટ ગોઈંગ ટુ ધરમપુર, ઇઝ લાઈક ગોઈંગ ટુ શિખરજી. લાંબી છે થોડી. એમાં સાક્ષીનો અભ્યાસ એ પ્રારંભ છે અને અમન દશા એ અંત છે. સાક્ષીનો અભ્યાસ એ શરૂઆત છે અને અમન દશા એ પૂર્ણાતિ છે. એમાં પૂર્ણ થાય અને તમારે મહેનત કરતા જવી. તમારે સાક્ષીનું બીજ, જ્યારે ધ્યાન દીક્ષા લીધી ત્યારે તમે સાક્ષીનું બીજ તમારામાં નાખ્યું. અંકુરમ દીક્ષા લીધી ત્યારે
બસ ગો ઓન વોટરિંગ એવરી ડે અને પ્રતીક્ષા કરો. કરવાનું તમે કરી લીધું છે, સોઈંગ ધ સીડ. નાવ યુ કાન્ટ જસ્ટ પુલ સમથિંગ આઉટ. મને ફ્લાવર્સ જોઈએ છે, મને ફ્લાવર્સ જોઈએ છે, પછી યુ કાન્ટ ડુ, પછી બધું અબુદ્ધિપૂર્વકનું છે. તું ખાલી સાક્ષીનું બીજ નાખ અને એ અભ્યાસ તારો ચાલુ રાખ. અંકુરિત થશે. પાછું અધૈર્ય નહીં લાગતો, પ્રતીક્ષાની જરૂર તો પડશે, પણ વેઇટિંગ, પ્રતીક્ષા એટલે વેઇટિંગ, પણ વેઇટિંગ વિથ ધેટ શ્રદ્ધા કે વસંત ઋતુ આવશે અને ફૂલ ખીલશે. કોઈ ધન્ય પલે વિચાર શૂન્યતાનો અનુભવ થશે. અત્યારના હું વિચારનો દ્રષ્ટા છું, પણ વિચારની ભીડ છે, પણ હું વિચારનો દ્રષ્ટા છું. પણ કોઈક ધન્ય પલ આવશે કે જ્યારે વિચાર શૂન્યતા અમન દશા પ્રાપ્ત થશે. કોઈ વિચાર, પણ એ પ્રતીક્ષા શ્રદ્ધાપૂર્વક કરવાનું. અને વોટ ઇઝ ઇન યોર હેન્ડ્સ? સાક્ષીનો અભ્યાસ. વોટ ઇઝ નોટ ઇન યોર હેન્ડ્સ? અમન દશા. તમે આખું પુલ બી કરી દો ને તો બી ફ્લાવર્સ નહીં આવે, એના ટાઈમે જ ફ્લાવર્સ આવશે. એટલે તમે અમન દશા માટે કંઈ નહીં કરતા પ્લીઝ. તમે ખાલી સાક્ષીનો અભ્યાસ સઘન બનાવજો, કોન્સ્ટન્ટ બનાવજો, ડીપ બનાવજો. દરેક ક્રિયામાં એવું કે ઊંઘમાં બી તમે તમારા શરીરને જાણે જોયા કરો સૂતું એવી રીતે. એટલું બધું તમારું સાક્ષી ભાવ પુષ્ટ કરજો. અમનની તમે બિલકુલ ફિકર નહીં કરતા. એ પછી હું અપોઇન્ટમેન્ટ લઈશ ભગવાનની કે આ તો એકદમ સિન્સિયરલી સાક્ષીનો અભ્યાસ કરીએ, શું આપ એમને અમન દશા આપી દો? પછી અમે જે નક્કી કરશું એ કરીએ. તમે અમારું કામ તમે નહીં કરતા, તમે તમારું કામ કરજો. વન પર્સન છે શું કરું બાપા, પણ ધ્યાનમાં થોટ્સ જ એટલા બધા આવે છે. બેડ થોટ્સ તો ઓછા, વેસ્ટફુલ થોટ્સ વધારે. સો મીન્સ વોટ? તો ધ્યાનમાં મીન્સ નથિંગ ઇઝ હેપનિંગ બીકોઝ થોટ્સ. મને એમ કે આ દ્રશ્ય બંધ થશે એની સાથે થોટ બંધ થશે એટલે આંખ બંધ કરી. પણ ભીડ વધી ગઈ, ખુલ્લી આંખે થોડી રાહત છે, હમણાં ઓછા વિચાર છે. અને આંખ બંધ કરું તો જબરજસ્ત આમ કતાર એરવેઝની વાત નથી કરતી, કતાર ક્યુ ઓફ થોટ મીન્સ યુ નો કે આફ્ટર 5 minutes આઈ વિલ બી થિંકિંગ ધીસ. એવી રીતે. Does it make sense? It doesn't make sense. I know it is nonsense, but this is the way the mind works. You know that after 3 minutes I'll think this. ખાલી ડિસિપ્લિન કતાર ક્યુમાં હોય તો બી ઠીક, ધક્કા મૂકી અહીંયા કાંઈ નથી. ધક્કા મૂકી વિચારો, હજી તો આપણે આ વિચાર તો બીજો વિચાર આવી જાય કે પેલા માનવી લો, મારું પ્રાયોરિટી છે વિચાર. આવું થાય છે. તમે ધક્કા મૂકી વિચાર, શું ધ્યાન કરે? ટાઈમ બી છે, કરવું બી છે, પણ સાવ નોનસેન્સ લાગે છે. એના કરતાં મને માળા આપો કંઈક વધારે કરવાનું, જાપ આપવા, તો એ બધું આપવું. પણ તારું કરવું પડશે આ સાક્ષીનો અભ્યાસ. લર્ન, અન્ડરસ્ટેન્ડ એન્ડ ડિરાઈવ જોય ઇન ધ પ્રેક્ટિસ. પણ એમ કે બેડ થોટ્સ ને રોંગ થોટ્સ આવ્યા કરે, બધું યા બટ યુ આર અ થોટલેસ એન્ટિટી. હા, મેં કીધું યા યુ આર નોટ ધીસ ફિઝિકલ ફિનોમિના. તો કે દેટ આઈ નો, હું દેહ નથી, બટ યુ આર નોટ અ મેન્ટલ ફિનોમિના ઓલ્સો. તું તન બી નથી ને તું મન બી નથી. તું તન નથી એકમાં કન્વિન્સ થઈ ગયો છે, પણ મન માટે હજી કન્વિન્સ નથી થયો તું કે હું મન પણ નથી. તમને ખરાબ કેમ લાગે છે ગંદા વિચારથી? અને આમ તમને થોડા ઓછા વિચાર થયા તો તમને એમ લાગે કે સાલો આજે પુરુષાર્થ કર્યો, એમ એવું લાગે? પણ યુ આર થોટલેસ એન્ટિટી. જે એન્ટિટી એ વિચાર કરે છે તું છો જ નહીં. Regardless of what state you are in, sad state, bad state or glad state, you are a pure soul. સ્ક્રીન કયા કલરનું હોય? સ્ક્રીન વ્હાઇટ. હા, હું એલઈડીની બધી વાત નથી કરતો. કયા કલરની સ્ક્રીન હોય? વ્હાઇટ. એના ઉપર આખી મોરોક્કોની વિડીયો હતી. એન્ડ દેટ યલો સેન્ડી ડેઝર્ટ, સ્ટોની એન્ડ સેન્ડી બોથ ડેઝર્ટ, આખું યલો કલરનું હતું. તે વખતે સ્ક્રીન કયા કલરનું છે? I don't think you got it. The whole screen was full of that desert scene.
which is of yellow color. So at that time, the screen was of what color? Okay, chalo, I think you're not getting me. London Spiritual Center માં છેલ્લો ઉદ્ઘોષ હતો. And suddenly I announced, I'm leaving tomorrow morning instead of night. I was going to take a flight in the night on Tuesday. But on Monday I said I have to leave for some reason. And I'm going to Paris by car. And પછી ત્યાંથી રાતની flight ત્યાંથી લઈ રહ્યો છું. So I changed my airline from Paris to Muscat, Muscat to Bombay. Everything got. પૈસા સેમ, હા? વધારે આપવાનો આપણો રિવાજ જ નથી. આપણી સારી ફ્લાઇટ હતી એ કેન્સલ કરાવી દીધી, સસ્તી ફ્લાઇટ બુક કરી અને એમાં બધું ડિફરન્સ આખું સરખું કરી દીધું. તો so suddenly Udghosh went for 2 hours that night, and then of course the Bible songs, everything was red color. You saw, no? Everything was red. So if the whole thing is red on the screen. At that time, what is the color of the screen? તો હું એ જ તમને કહું છું, તમારા બેડ થોટ્સ વખતે પણ યુ આર પ્યોર, ગુડ થોટ્સ વખતે પણ યુ આર પ્યોર. So I am saying, what are you meditating on, the film or the screen? I am just saying that you are that pure screen. Then why are you giving me that big fat story of your bad thoughts? Because I didn't ask you कि film केवी हती. मैं पूछू तारू screen केवू हतु. So you have to say pure, peaceful and powerful. Regardless of what state you are in. આંખમાંથી આંસુ પડતા હોય ને તો pure soul, peaceful soul. Because my nature remains the same. Yellow color, red color, but who asked you about the film? Who asked you about ઓછા thoughts કે વધારે thought? કેટલો જણાવો કે એક તો આમ પાતળો એક ધારા થોટની હોય, બાકી કાંઈ નથી. બધું who asked you? તો કે ને આ તો એક સારા સમાચાર હતા એટલે તમને કહેવાનું. બધું આમાં સારું શું છે? થોટલેસ એન્ટિટી તું છો જ, હતો જ અને રહેશે. એ તને એની સાથે તાદાત્મ્ય થતું હોય તો, બાકી તારા ઓછા થોટ્સમાં આઈ એમ નોટ હેપી એટ ઓલ. તો બાપા કેટલા બેડ થોટ્સ આવતા હતા, હવે ગુડ થોટ્સ આવે છે. આઈ એમ નોટ હેપી. ગુડ થોટ્સ બી બહુ ઓછા આવે છે હવે. આઈ એમ નોટ હેપી. આઈ વોન્ટ યુ ટુ એક્સપિરિયન્સ યોર થોટલેસ એન્ટિટી. એટલે કોઈ ધ્યાનવાળા આવે ને, તમારે ભૂલે ચૂકે બી લાઈનમાં ઊભા હોય ને એમ પૂછશે આ લોકો કે શું પ્રશ્ન છે. ભૂલે ચૂકે બી એમ પૂછતા નહીં કે ધ્યાન સંબંધી પૂછવાનું છે, સીધી ચોકડી આવી જશે. તમે એમ કહો છો, એમ કોઈ લખાવશો ને કે ઘૂંટણમાં બહુ દુખે છે એટલે હું કોઈ ટાઈમ આપીશ. તમે દાંત દુખતો હશે તો બી આપીશ. ભૂલે ચૂકે બી ધ્યાન સંબંધી પૂછવાનું છે એમ નહીં કહેતા. બીકોઝ મને જેટલી સમજણ છે ને ધ્યાનની, આજે મેં બધું જ કહી દીધું છે. આનાથી વધારે મને કંઈ ખબર જ નથી ધ્યાનની. તમને કંઈક સારું થાય છે, દ્રષ્ટા બનો. તમને કાંઈ નથી થતું, દ્રષ્ટા બનો. તમને બધા રાક્ષસો ઉભા થાય છે, દ્રષ્ટા બનો. એ કઈ બી થાય તો દ્રષ્ટા બનો. અને કોઈ બી સિદ્ધિ અનુભવો એના પણ દ્રષ્ટિ બનો. પાછળ હટ્યા જ કરો, હટ્યા જ કરો, હટ્યા જ કરો. ધેટ્સ ઇટ. તો માન્ચેસ્ટરમાં ધ્યાન ઉપર સત્સંગ હતો. ગુલઝાન ભક્તિ આવી. ગુલઝાન મુલ્લાની વાઇફ, ફર્સ્ટ વાઇફ. Because next time if I say some other name, so you should say second wife. આપણે હમણાં અરબસ્તાનમાંથી જ આવ્યા છે. તો ગુલઝાન ભક્તિ આવી કે ડૉક્ટર મુલ્લા સવારથી ટોયલેટમાં ગયા છે તો આ સાંજ થવા આવી, હજી નીકળ્યા જ નથી બહાર. વોટ હેપન? તો કે ના, થોડા દિવસ પહેલા શું હતું કે મારી ભેંસ હતી અમારી, એ પોદલા નાખતી જ નથી. યુ અન્ડરસ્ટેન્ડ વોટ આઈ એમ સેઇંગ? શું કહેવાય? હા, યુ અન્ડરસ્ટુડ રાઈટ? તો પોદલા એટલે એને કોન્સ્ટિપેશન થયું હશે ટૂંકમાં ભેંસને. એટલે જે ભેંસના ડૉક્ટર હતા એની પાસે ગયા તો કે એને કંઈ દવા આપી. એટલે ડૉક્ટર મુલ્લા એ છે તેમાં ભેંસ સાથે શું સંબંધ?
તો કે એના પહેલા એ દવા આપી અને કે ડાયરેક્ટલી એના પેટમાં જવી જોઈએ, પણ ભેંસ કઈ એવી રીતે જવા થોડી દે, એટલે કે તમે એક મોટી પાઇપ રાખજો, વન એન્ડ માઉથ ઓફ ધ ભેંસ, વન એન્ડ યુ, જોરથી ફૂંક મારીને બધી દવાઓ એક સાથે એના પેટમાં જાય એવી રીતે તમે કરજો. તો કે ધેન વોટ? તો કે એને ફૂંક મારીને એની પેલા ભેંસે ફૂંક મારી દીધી. બિફોર યુ સ્ટાર્ટ મેડિટેટિંગ ઓલ્સો, તમારું મન રૂપી ભેંસ કે વેરી ડિફિકલ્ટ. મેડિટેશન ઇઝ વેરી ડિફિકલ્ટ. એટલું તમને તણાવમાં નાખે છે કે 15 મિનિટ કાઢવી મુશ્કેલ પડવાની. હોશમાં ને હોશમાં લઈ તો લીધી અંકુરમ, ઠૂંસ નીકળી જશે તારે. વેરી ડિફિકલ્ટ. આ મનની ફૂંક છે, તમે સમજતા નથી. યુ આર ફોલિંગ ઇન ધ ટ્રેપ. ધ્યાન ઇઝ, if you find dhyan even little difficult than going off to sleep, means you are not meditating. ઊંઘવા જાઓ અને જેટલું તણાવ રહિત મન થાય એના કરતા ઇઝી ઇઝ મેડિટેશન. એટલે અથાક મહેનત નહીં કરતા, બહુ મહેનત નહીં કરતા પ્લીઝ. એકદમ વિશ્રામપૂર્ણ ને તણાવ મુક્ત. મને કાંઈ જોઈતું નથી, મને આત્મા નથી જોઈતો, મને સમ્યક દર્શન, મને ખાલી ટાઈમ થોડો વેસ્ટ કરવો છે, એમ કરીને બેસજો. એવી દિવ્ય અનુભૂતિઓ થશે કે મારે તમને પગે લાગવું પડશે. કોઈ અથાગ મહેનત નહીં કરતા. બસ તમારી મોકાન એ છે કે તમે અથાગ મહેનત કરો છો. આ શૈતાન બોલે છે અંદર. આ શૈતાનનો શિષ્ય મોકલી આપ્યો એકવાર. એક કોઈને જ્ઞાન ઉપલબ્ધિ થઈને ધ્યાનની આખી વિધિ શેર કરવાના હતા. શૈતાનનો શિષ્ય કે આપણે મરી જશું, આપણો ધંધો બંધ થઈ જશે જો બધાને અપીલ થશે. તો કંઈ થાય નહીં, કલિયુગમાં બધું બોલે રાખો ને, કોઈને અપીલ થતું નથી. પેલો શૈતાન કે કોઈ ફિકર નહીં કર, મેં થોડા લોકો મોકલી દીધા છે જે અંદર અંદર વાત ફેલાવશે કે ચાલો બહુ ડિફિકલ્ટ છે. ભક્તિ ઇઝ ઇઝી, સ્વાધ્યાય ઇઝ ઇઝી, બટ ધ્યાન ઇઝ વેરી, હું કહું સૌથી ડિફિકલ્ટ સ્વાધ્યાય છે અને એના કરતાં બી ડિફિકલ્ટ સેવા છે. સૌથી ડિફિકલ્ટ સેવા છે, એના કરતાં ઇઝી સ્વાધ્યાય છે, એના કરતાં ઇઝી ભક્તિ છે અને એના કરતાં ઇઝી ધ્યાન છે. ઇફ યોર experience is not going this way, then you have misunderstood meditation. You have not understood well. એટલું સમજે. સાક્ષીનો અભ્યાસ કરતો રહે છે. વિચાર આવે છે પણ આ વિચારનું પોતાનું કોઈ જીવન જ નથી. તારા તાદાત્મ્ય ઉપર, અહીંયા પ્રભુ તાદાત્મ્ય શબ્દ વાપરે, તારા તાદાત્મ્ય ઉપર જ એ જીવે છે વિચાર. વિચારનું પોતાનું જીવન નથી. તો તાદાત્મ્યના વિચારો મરવા લાગશે. તારા તાદાત્મ્ય ઉપર એ જીવે છે. ખાલી તને ગુસ્સો જ્યારે આવે ત્યારે તારા મનમાં એમ આવે હું ક્રોધિત છું એટલે મર્યો. તું તાદાત્મ્ય થઈ ગયો છે. હવે જોજે શું થશે તારું. અને એના બદલે ક્રોધની ક્ષણમાં તું ખાલી એટલું તને લાગે કે મારામાંથી ક્રોધ પસાર થઈ રહ્યો છે. આ સ્ક્રીન ઉપર અત્યારના જે બ્લેક ફિલ્મ ચાલે છે, બ્લેક ફિલ્મ વખતે સ્ક્રીન શું હોય હવે એટલું તો બોલ. See how easy it is. So, હમણાં મારામાંથી ક્રોધ પસાર થઈ રહ્યો છે. તમે ઓછા પ્રભાવિત થશો, ધીમે ધીમે બિલકુલ અપ્રભાવિત થશો. આ પછી તો ક્રોધ રૂપી એ જ નહીં આવે, કારણ કે તમે એને શક્તિ જ નથી આપી રહ્યા, તમે એને ઉર્જા જ નથી આપી રહ્યા, તો એ ટકશે કેવી રીતે? તું ખાલી દ્રષ્ટા બન. હમણાં એનાલાઇઝ કંઈ નહીં કર. હમણાં રડતો નહીં, પશ્ચાતાપ કરતો નહીં, કંઈ નહીં, ખાલી દ્રષ્ટા બન. પછી બધું આપણે સંભાળી લેશું. તું કરતા હતો એનું ફળ ભોગવે છે, હવે ફળ ભોગવતા પાછો કરતા બને છે. આ ચેન તારે તોડવી જ પડશે હવે. અને ધીસ ઇઝ ધ બેસ્ટ ટાઈમ ટુ ડુ ઇટ. થોડી ધ સિયર એન્ડ ધ સીન, there is a distance. ભલે ગમે તેટલું પાસે હોય તો બી there is a distance. It's not one. The seer and the seen. એટલે તમે ક્રોધના દર્શક બનો ત્યારે એક
અમુક લોકોને સેલ્ફીનો બહુ રસ હોય ને, સંજુ છે, આ શેઠને બી બહુ રસ, આમ ગમે ત્યાં આમ સીધા ફોટા પાડી દે. આઈ ડોન્ટ નો, સમ પીપલ આર લવ વિથ ધેમસેલ્સ મોર દેન અધર્સ ઓલ્સો. આમ સેલ્ફી પાડે. સેલ્ફી તમે અહીંયા રાખીને પાડી શકો, શું થાય? બટન આવે, ખાલી એ બટનનો ફોટો આવે. એના માટે બી એક થોડી દૂરી રાખો તો સ્પષ્ટ આવે. બસ થોડી દૂરી રાખો. હું બીજા વ્યક્તિને વસ્તુ સાથેની વાત નથી કરતો, વિચાર સાથેની વાત કરું. થોડું ડિસ્ટન્સ, દૂરી રાખો અને પછી જુઓ કેવું મરવા પડે છે. કસોટી જ એ છે કે ધક્કા મૂકી ઓછી થાય, વિચારો વચ્ચે અંતરાલ પડવા માંડશે અને વિકારોની ઇન્ટેન્સિટી સડનલી ડ્રોપ થશે. જેમ 50-55 ક્રોસ કરે એમ સડનલી શરીરની ફ્રેશનેસમાં એક ફેર દેખાય, એમ સડનલી હજી બધા વિકારો છે પણ આખી ઇન્ટેન્સિટી ડાઉન લાગે એની. કે ક્રોધ આવે છે તો બી એક ક્ષણની અંદર ચાલ્યો જાય છે, એવી તીવ્રતા નથી. લસ્ટ આવે છે તરત જ યુઝલેસ વર્થલેસ અંદરથી આવે છે અને ઇટ ગોઝ અવે. કમ્પેરિઝન આવે છે અને તરત બોગસ. સડનલી સમથિંગ ઇઝ હેપનિંગ બીકોઝ યુ હેવ બીન ક્રિએટિંગ અ ડિસ્ટન્સ. તમે આમ નહીં ખબર પડે પણ સાક્ષીની કસોટી એ છે, વિચારો વચ્ચે અંતરાલ પડશે ને વિકારોની ઇન્ટેન્સિટી ડ્રોપ થશે. હવે તમને બહુ સંશય જાગશે કે હું વચમાં સૂઈ ગયો હોઈશ, કારણ કે I can't even recollect what thoughts were passing by last 5 minutes. પણ it happens. ધીમે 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 એટલો ગેપ પડશે કે આ વિચાર ને આ વિચાર વચ્ચે 48 મિનિટ્સનો ગેપ. And that is your અમન દશા. So ગંગા જ્યારે હિમાલયમાંથી ઉતરે છે ત્યારે સાગર શું છે એ બી એને ખબર નથી, પણ એનો સ્વભાવ છે કે નીચાણ તરફ ઢળવું, એટલે નીચાણ તરફ ઢળતી જાય છે અને એક દિવસ સાગરને મળે છે. બસ એવી રીતે એક્ઝેક્ટ ઉલટું છે. તું સાક્ષીનો અભ્યાસ કરતો જા, હજી તને અમન શું છે એ જ ખબર નથી, પણ તું કરતો જા સાક્ષીનો, એક દિવસ અમન શિખર ઉપર તું પહોંચી જશે. સૌથી અંતિમ શિખર છે અમન અવસ્થા. એટલે એક્ઝેક્ટલી શું અમન? એક વાર યુ ગો બિયોન્ડ માઇન્ડ, પછી વોટ હેપન્સ? કેન યુ even visualize what happens? I have 5 minutes to tell you a little bit about this. It is a beautiful experience because અમન દશામાં મન નષ્ટ નથી થઈ જતું. અમન દશા બોલીએ એમાં મન નષ્ટ નથી થતું, એને બાજુમાં મૂકી દેવામાં આવે છે. ચપ્પલ બપ્પલ પહેરો તમે ક્યારે? બતાવો કે હમણાં બાજુ પર મૂક્યા છે. હવે અમે જો તમે છોડશો તો જશું જલ્દી. 5 મિનિટ આમ તેમ આવે, ચાલે. 18મીનો કોઈ ભરોસો નથી હવે. હા, ધ વે મહારાષ્ટ્ર ગવર્મેન્ટ ઇઝ થિંકિંગ વોટ એવર. તો હમણાં તમને ચપ્પલની જરૂર છે, હા, તો તમે બાજુ પર મૂકી દીધા. પછી બહાર જ્યારે સત્સંગ પૂરું થશે નીકળશું ત્યારે જરૂર છે, પહેરી લેજો. આ અમન દશા છે. અમન દશા એટલે મને કઈ સમજ પડતી નથી, આ પાગલ દશા કહેવાય, આ કોમા કહેવાય. મન છે ને માલિક તરીકે દુષ્ટ છે, ગુલામ તરીકે એક્સ્ટ્રાઓર્ડિનરી છે. મારે તમારી સાથે સંવાદ કરવો છે, હવે નિયમિત કરવા જ નથી દેતો. કે સત્સંગ લેવાનો હોય એના 3 કલાક પહેલા 2-2.5 કલાકનો મને નિયમ બાંધી આપ્યો, તમારે મેડિટેશન નહીં કરવાનું. કે પછી યુ ડોન્ટ ઇવન રેકગ્નાઇઝ મી, યુ ડોન્ટ ઇવન નો વેર યુ આર. બધો ટાઈમ તો લાગે ને ચપ્પલમાં પગ નાખવાનો. એટલે કે તમારે 2-2.5 કલાક પહેલાં તમારું જે ધ્યાન કરવું હોય તે કરી દેવાનું. મારો વોઇસ એટલો બધો સોફ્ટ થઈ જાય કે એને સંભળાય નહીં, ને મને એમ લાગે કે હું ઘાટા પાડું છું. આઈ થિંક એમની સ્ટેટ ઇઝ ધ સાક્ષી ટુ ઇટ. મેં કીધું આટલું જોરથી તો હું બોલું જ, તો કે બાપા તમે વિસ્પર કરો, તમને સમજાતું નથી શું બોલી રહ્યા છો. પણ સંવાદ કરવાનો હોય તો ચપ્પલ પાછી પહેરી લેવાની, કોઈ કાર્ય કરવાનું હોય તો ચપ્પલ પાછી પહેરી લેવાની. હવે કાર્ય નથી રહ્યું, થઈ ગયું ને, હવે સત્સંગ થઈ ગયો, હવે જરૂર નથી, તો એને પાછું નિષ્ક્રિયતામાં મૂકી દેવાનું. એકદમ ઉર્જાવંત, શાંત
તાજું, સંવેદનશીલ, સર્જનાત્મક બની જશે. સી વેન વી વર અરાઉન્ડ 4-5 આપણું મન સક્રિય થયું. ત્યારથી 70-80 વર્ષના થયા સક્રિય અને સક્રિય. કેટલું થાકી ગયું હશે મન. કોન્સ્ટન્ટ ઇવન ઇન ધ સ્લીપ. કોન્સ્ટન્ટલી ચાલે. યુ હેવ, હવે તમારામાં કોઈક સર્જનાત્મકતા જ રહી નથી. એટલું તમારું મન થાકી ગયું. મન દશાવાળો કંઈ થાકતો નથી, કારણ કે એ પાછું નિષ્ક્રિય મોડ ઉપર મૂકી દે એટલે પાછું તમારી બેટરી જેમ ચાર્જ થઈ જાય તેમ પાછું ઉર્જાવંત થઈ જાય, શાંત થઈ જાય, શુદ્ધ, સક્રિય, સર્જનાત્મક. And then you can use it. સાક્ષી સર્જનાત્મક, સાક્ષી જે સર્જનશીલ કરીશ. સાક્ષી ચેતનાના શબ્દનો જાદુ તમે અનુભવ્યું નથી? સાક્ષી ચેતનાના શબ્દોમાં ચુંબકત્વ હોય, મેગ્નેટિક ફિલિંગ હોય. તમે વચનામૃત કોઈ દિવસ સાંભળ્યા નથી? તમે આત્મસિદ્ધિ વખતે શું આ દૈવતનો અનુભવ કર્યો નથી કે કોઈ પ્રયત્ન વિના લખાય અને આપને પ્રયત્ન કરવાની મજા આવે? આપણે એમ લાગે અદ્ભુત અદ્ભુત અદ્ભુત. હવે લાસ્ટ યર તો શું તમારી ભાવદશા હતી રાજગીતા વખત. તમે કહો તો સાક્ષી ચેતના એટલે બસ હવે આમ જ બેઠો રહે, એટલે આમ જ બેઠો રહે. હવે આ અમન દશા પ્રાપ્ત કરી. તો મેં નિષ્ક્રિય કીધું જ નથી. અમન દશા નિષ્ક્રિય નથી. સૌથી વધારે સર્જન અને સૌથી વધારે જો સર્જન જો કર્યું હોય અથવા તો એ સાક્ષી ચેતના દ્વારા જ, નિષ્કામ કર્મ. મને સમજાયું ને, ફૂટબોલની મેચમાં બે ચીજ બની શકે. કાં તો યુ આર અ પ્લેયર ઓન ધ ગ્રાઉન્ડ એન્ડ યુ પ્લે, મીન્સ યુ બેટર રન એન્ડ કિક, ઓર you are in the audience and નિષ્ક્રિય, you don't move your legs also. ફૂટબોલમાં જ ગયા પછી બી you don't, because you are in the audience, you are દર્શક. તો આ સાક્ષી ચેતના દર્શક છે કે ભાગીદાર છે? એ કોઈ એક્ટમાં ભાગીદાર છે, સક્રિય છે કે નિષ્ક્રિય છે? 10 વાગે તમે આ ક્વેશ્ચન કર્યો એ ખોટું કર્યું. તો એ હમણાં પછી પરાવર્તનમાં ડિટેલમાં સમજાવીશ. પરંતુ હાઉ ઇઝ ઇટ પોસિબલ, યુ માઇટ નોટ અન્ડરસ્ટેન્ડ. પણ પૂર્વક્રમ પ્રમાણે રોલ ચાલે. પણ બધી જ ક્રિયા અક્રિયામાંથી નીકળે, કામનામાંથી ન નીકળે, અક્રિયા તત્વમાંથી નીકળે અને તેથી અબંધ, અસ્પૃષ્ટ, અલિપ્ત રહે છે. ટાઈમમાં વખતે મેં કીધું કે કમલનું ફૂલ એ હિમાલયમાં પલાયન નથી કરતું, દુનિયાના કીચડમાં રહે છે, અલિપ્તનું અલિપ્ત રહે છે અને કાદવને અંદર ઘૂસવા દેતો નથી, ભલે કાદવમાં હોય. એક્ઝેક્ટલી એવું એવી છે આ સાક્ષી ચેતના. બજારની વચમાં પણ બજારને અંદર આવવા નહીં દે. એવા દરવાજા, શું કિલ્લો હશે અંદર કે આટલી બધી ઘટના એક સાથે બને પણ એક ઘટનાને પણ અંદર ઘૂસવાની. સાક્ષી. નાનપણથી આપને કહેવામાં આવ્યું કે સારા કર્મ કરો, સારા કર્મ કરો. ના, તમે સારા બનો. તમે ખાલી સારા કર્મ કરો પણ તમારું ભીતર મહત્વનું છે. You are focusing on presentation. I am telling you to focus on preparation. જ્યાં નિર્માણ થાય છે, જે અભિવ્યક્ત થાય છે ને તો એક નવું ચેપ્ટર ખુલશે દંભનું, જે હમણાં હું ડ્રોપ કરું છું. હું પરાવર્તનામાં તમને ડિટેલમાં સમજાવીશ. પણ તમે વૃક્ષ આગળ જાઓ, you want flowers, but you don't do anything with the વૃક્ષ, you just stand there. ફૂલ નહીં આવે. ફૂલ જોઈતા હોય તો નીચે જો, તારા રૂટ્સમાં પાણી નાખ તો ફૂલ આવશે. ફૂલ તો અભિવ્યક્તિ છે, આચરણ છે, પણ એની પ્રેપરેશન, નરિશમેન્ટ એ બધું મૂલ્યમાં થાય. એ મૂલ્ય બદલવાની જરૂર છે. પણ અત્યારનો જે બોધ છે એમાં કીધું વિચારવાનને તન્મયપણું થતું નથી. એ જ પ્રસંગમાં
અને મિથ્યા દ્રષ્ટિને થાય છે કારણ કે સમ્યક દ્રષ્ટિને વચમાં સાક્ષી છે અને તે કારણે એ બધા નિમિત્ત મળે તેને પાછું વાળી શકે. ઓમ. હું અહંકારી છું તેથી શાંત ભાવે વિચારું નહીં. શ્રમ કેટલો ઉપલબ્ધિ કેટલી સુખ શાંતિ સમાધિ સ્થિરતા છે મારું મન ચાલાક. હજી કર્યો નથી મેં વિકાસ, હજી એ જ સાધન એ વિકાર. એમ્પ્ટીનેસ લોનલીનેસ પણ એ જ કૃપાળું. હવે તો ભાન લાવું સુખમાં હું દ્રષ્ટા રહું. વિચાર થકી હું ક્રાંતિ લાવું, તે થકી ભ્રાંતિ તોડું. ન ફરમાઈશ કે ફરિયાદ નહીં, શાશ્વત સુખથી કંઈ ઓછું નહીં. દ્રષ્ટા બનું, દ્રષ્ટા બનું, દ્રષ્ટા બનું, દ્રષ્ટા બનું. जयवंत वरतो राज राजेश्वर अवनी पर चिर काळे. जयवंत वरतो राज राजेश्वर अवनी पर चिर काळे. युग पुरुष प्रभु परम कृपाळु तब आरती अंतर अजवाड़े. युग पुरुष प्रभु परम कृपाळु तब आरती अंतर अजवाड़े. शुद्ध भक्तिना जड़हाड़ दिवड़ा प्रगटाविए तब द्वारे. आरती अंतर अजवाड़े. मोहनिद्रा थी जगाड़े तब वाणी तप्त हृदय ने ठारे. स्वानुभव केरा रणकार थी गूंजे सूर वितरागी रे लावे. मार्ग भूलेला ने निष्कारण करुणा हेते सन्मार्गे वाड़े. वचनों मां आज्ञाए आज्ञा थी समगितनु बीज आत्म मां वावे. वचनों मां आज्ञाए आज्ञा थी समगितनु बीज आत्म मां वावे. वचनामृत भव जड़ तारे. युग पुरुष प्रभु परम कृपाळु तब आरती अंतर अजवाड़े. कृपाळु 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 कृपाळु
अविरत बहती तब करुणानी धारा जीवतर अमारू भींजवे विराट मां विलीन थवाने लई जाए असीम ना किनारे सामर्थ्य सथवारो सा पड़ियो हवे जन्म कृतारथ करिए राज प्रभु ने भजता भजता राज सरीखा बनिए राज प्रभु ने भजता भजता राज सरीखा बनिए वारस साचा युग पुरुष प्रभु परम कृपाणु तब आरती अंतर अजवाणे। बोली श्री सद्गुरु देव की जय, परम कृपाणु देव की जय, त्रिलोकनाथ की जय, आज के आनंद की जय। ओम